So recording is started. Hare Krishna. Hare Krishna. Hare Hare Krishna. Hare Hare Krishna. Hare Krishna. આજે કેમ 3 વાર હરે કૃષ્ણ બોલાવું છે? Hare Krishna. Hare Krishna. ઓકે. 9મો અધ્યાય રાજગુહ્ય યોગ, પરમ ગુપ્ત જ્ઞાન, ટોપ સિક્રેટ. ભગવાને એક સિક્રેટ બીજા અધ્યાયમાં કીધું. શું સિક્રેટ હતું પરેશ કુમાર પ્રભુ? હરે કૃષ્ણ. One, two, three, four, five. ઓકે. ઉપેન પ્રભુ હરે કૃષ્ણ. બીજા અધ્યાયમાં પહેલું સિક્રેટ જે ભગવાને ડિસ્ક્લોઝ કર્યું અર્જુનને. No idea. You have idea, but you don't have clue. You know that's the problem. I am sure Paresh Prabhu પણ જાણે છે, તમે પણ જાણો છો, but you are not responding. Yes, Lalit Kumar Prabhu, over to you. Yes. આપણે શરીર નથી, આત્મા છીએ. Hari bol. Right? You must be knowing that, right? ભગવાને સૌથી પહેલું જ્ઞાન રાખી દો અને એવું કહે છે કે જ્યાં સુધી હું મારા મનમાં એને બરાબર ઉતારી ન શકું, જ્યાં સુધી હું મારા વ્યવહારમાં, મારા મન, વચન અને કર્મ, કહેવાય ને કે સ્પીચ, એક્શન એન્ડ માઇન્ડ ઓર થોટ્સ, એ ત્રણેયમાં જ્યાં સુધી મારામાં સત્ય પૂર્ણપણે જેને કહેવાય એસ્ટાબ્લિશ ના થઈ જાય ત્યાં સુધી મારી ભક્તિ કે સ્પિરિચ્યુઅલ લાઈફ ચાલુ નથી થતી. એટલે દેટ ઇઝ હાઉ સ્ટાન્ડર્ડ શીલા પ્રભુપાદ હેઝ સેડ, રાઈટ? સો દેટ ઇઝ ધ બેસિક થિંગ કોઈ પણ સ્પિરિચ્યુઅલ લાઈફમાં. પણ માયાવાદી અથવા તો જે ઇમ્પર્સનલિસ્ટ છે કે ભગવાનને વ્યક્તિ તરીકે સ્વીકારવા તૈયાર નથી, એવા લોકોની સ્પિરિચ્યુઅલ જર્ની ત્યાં જ પૂરી થાય છે કે આઈ એમ નોટ ધ બોડી, આઈ એમ ધ સોલ. એટલું સમજે એટલે their spiritual top status is achieved. પ્રભુપાદ એવું કહે છે. બટ નો, for the devotees of Krishna or the જે ભગવદ ગીતાના જે રિયલ અન્ડરસ્ટેન્ડિંગ કરવા વાળા લોકો છે એમના માટે that is the first point to start, and then there beyond it starts, right? So એ પહેલું જ્ઞાન આપ્યું, એ પહેલું ગુપ્ત જ્ઞાન હતું. હવે આ પરમ ગુપ્ત જ્ઞાન બીજું ભગવાન આગળ સમજાવશે. What is that? We will understand. What is relation between us? That Krishna will explain. બહુ સરસ ચેપ્ટર છે, અદ્ભુત. શ્રી ભગવાન ઉવાચ ઇદમ તુ તે ગુહ્યતમં પ્રવક્ષ્યામ્ય અનસૂયવે જ્ઞાનમ વિજ્ઞાન સહિતમ યજ્ઞાત્વા મોક્ષસે શુભા. ભગવાને કહ્યું, હે અર્જુન, તું મારાથી ક્યારે ઈર્ષા નથી કરતો. અનસૂયવે આ શબ્દ છે ને બહુ મહત્વનો છે. આપણને લાગે કે ઈર્ષા, ઘણા બધા દુર્ગુણો છે મારામાં, તો એમાંનો આ ઈર્ષા પણ એક દુર્ગુણ છે. એટલે ઇટ ઇઝ એઝ ગુડ એઝ ઓકે. મનુષ્ય તરીકે જન્મ્યો છું તો ઘણા દુર્ગુણો છે, તો એક વધારે ઈર્ષા છે, એમાં શું વાંધો છે? મને કોઈ મારાથી વધારે પૈસાવાળો હોય તો એની ઈર્ષા થાય, વધારે શક્તિવાળો હોય તો એની ઈર્ષા થાય, વધારે સ્વરૂપવાન હોય તો ઈર્ષા થાય, ઇવન વધારે ત્યાગ હોય તો ઈર્ષા થાય. એટલે ઘણા બધા પ્રકારની ઈર્ષા હોય, રાઈટ? અને ઈર્ષાને આપણે ગણીએ છીએ ઓકે, ઇગ્નોર ઇટ, નો પ્રોબ્લેમ. ઘણા બધા દુર્ગુણો છે, કેટલા ઉપર કામ કરીએ, છોડો ને, એવું છોડી દઈએ. પણ અહીંયા ભગવાને ક્વોલિફિકેશન ક્રાઇટેરિયામાં એને મૂકી છે. અનસૂયવે, ઇટ્સ અ ક્વોલિફિકેશન ક્રાઇટેરિયા ઓફ અર્જુન. અર્જુન કેમ આ ટેસ્ટમાંથી પાસ થાય છે અને શા માટે એને આ જ્ઞાન કહેવામાં આવે છે એ ભગવાને એક પહેલા કીધું. નહીં તો અર્જુનને કહેવાની શું જરૂર હતી? ભગવાનને ખબર હતી કે અર્જુનમાં ગુણ છે અથવા તો આ ક્રાઇટેરિયામાં પાસ થાય છે. નો નીડ ટુ ટેલ. પણ ભગવાને અર્જુનને કીધું શું કામ? જેવી રીતે ભગવદ્ ગીતા આપણા માટે કહેવામાં આવી છે એવી રીતે આ જે ક્વોલિફિકેશનનો ક્રાઇટેરિયા છે એ પણ આપણા માટે કહેવામાં આવે છે. મને એમ લાગે કે મારામાં ઈર્ષા નથી, હું કાં ઈર્ષા કરું છું ભગવાનની? પણ આપણે બધા જ જે છે નાની મોટી માત્રામાં ઈર્ષા કરી ભગવાનની. ભગવાનના ધામમાં જતા આપણે એમની સાથે જ હતા, પણ આપણને લાગ્યું કે હું પણ સ્વતંત્ર રીતે ભોગવી શકું, હું પણ સ્વતંત્ર રીતે કંટ્રોલ કરી શકું અને હું પણ સ્વતંત્ર રીતે કંઈક વસ્તુઓનો માલિક બની શકું. એટલા માટે આપણને ભગવાને ઓપોર્ચ્યુનિટી આપી, બરાબર? કે જાઓ, નાઉ યુ વોન્ટ ટુ કંટ્રોલ, યુ વોન્ટ ટુ ઓન, યુ વોન્ટ ટુ એન્જોય, ઓકે, there is an entire material world for you. તો તું મારાથી ક્યારે ઈર્ષા નથી કરતો, માટે હું તને આ જ્ઞાન દઈશ. દરેક વસ્તુનું લેવલ હોય ને, કે લાઈક બેંકમાંથી આપણે નવું પેલું ડેબિટ કાર્ડ કે ક્રેડિટ કાર્ડ આવે તો એનો પાસવર્ડ જે હોય એ અલગથી આવે અને એ વ્યક્તિને જ આવે, રાઈટ? અને હી ઓનલી કેન યુઝ ઇટ. દરેક વસ્તુ, લાઈક બેંકમાં લોકર હોય આપણું, તો લોકરમાં એક ચાવી આપણી પાસે હોય, રાઈટ? એટલે આપણે જઈએ, આપણી પહેલા પેલો જે બેંકનો માણસ હોય એની ચાવી લગાવે, પછી આપણી ચાવી લાગે, 2 ચાવી લાગે ત્યારે તાળું ખુલે, રાઈટ? તો એવી રીતે
આપણે પણ જે આધ્યાત્મિક જગતમાં આગળ જવું હોય તો એની એક ચાવી જોઈએ, અને એ ચાવી છે ઈર્ષા. ઈર્ષા ન હોવી જોઈએ મારામાં, રાઈટ? જે લોકો આપણી ઈર્ષા કરે છે એ આપણે ક્યારે આપણા મન પર લેતા નથી, બરાબર? તો શું થાય? કાં તો એ લોકો વધારે દુઃખી થાય અથવા આપણને દુઃખી કરે. ઈર્ષા આપણને આંધળા બનાવે છે, અને ઈર્ષાળુ વ્યક્તિ આપણા પ્રત્યે ગેરસમજ ઊભી કરે, રાઈટ? હું કંઈ પણ કરું તો મારા પ્રત્યે કોઈને ઈર્ષા હોય તો એને મારામાં કંઈક ખરાબ જ દેખાય, રાઈટ? અને શ્રી કૃષ્ણ કહે છે કે હું આખી સૃષ્ટિનો પિતા છું, આ અધ્યાયમાં આપણને આગળ કહેશે. તો એના મોટા ભાગના લોકો જે છે એ ભગવદ્ ગીતાનું તમે 99% જેણે બી ભગવદ્ ગીતા ટ્રાન્સલેટ કરી છે, મોટા મોટા મહાત્માઓ, ઇન્ક્લુડિંગ the you can say the father of nation, whoever XYZ, whoever has written commentary on Bhagavad Gita, they have removed Krishna out of it. બરાબર? શું કામ લોકો આવું કરે છે? શું કામ ભગવદ્ ગીતા જેવી રીતે પ્રભુપાદે આપણને આપી એઝ ઇટ ઇઝ, એ ભગવદ્ ગીતા આપણને કેમ બીજા બધા આપણને નથી આપતા? કેમ ભગવાને કીધું કે અહમ સર્વસ્ય પ્રભો મત્ત સર્વમ પ્રવર્તતે, તો કેમ બીજા બધા એવું નથી કહેતા કે ના, કૃષ્ણમાંથી બધું ઉદ્ભવ્યું છે? કેમ નથી કહેતા? શું કામ આ એક જ ભગવદ્ ગીતા એવી છે કે જેમાં આપણને એઝ ઇટ ઇઝ આપવામાં આવે છે? કારણ કે દરેકને થોડા ઘણા અંશે કૃષ્ણ પ્રત્યે ઈર્ષા છે, રાઈટ? અહીંયા આગળ એ પોઈન્ટ બહુ ઇમ્પોર્ટન્ટ છે. જ્યાં સુધી મારામાં ઈર્ષા હોય તો હું એને રેકગ્નાઇઝ ન કરું. દાખલા તરીકે મને કોઈ વ્યક્તિ પ્રત્યે ઈર્ષા હોય તો એને કંઈક સારું કામ કર્યું હોય, એ કેપેબલ હોય, એ સન્માનને પાત્ર હોય, છતાં પણ હું એને ઇગ્નોર કરું, બરાબર? એનું ચલો હું અપમાન ના કરું, ઓકે, બે કેટેગરીના લોકો હોય, એક અપમાન કરે અને બીજા અપમાન ના કરે પણ ઇગ્નોર કરે, રાઈટ? તો એ બે કેટેગરી જે છે એ શેમાં આવે છે? કે એને ઈર્ષા છે એ વ્યક્તિ પ્રત્યે, રાઈટ? તો મોટા ભાગના ભગવદ્ ગીતાના અનુવાદ લખવાવાળા લોકો જે છે એમને ઈર્ષા છે ભગવાન પ્રત્યે, અને એટલા કારણે આટલી બધી ભગવદ્ ગીતા લખાઈ, બરાબર? શું કામ? આ ગીતા જ જેને કહેવાય કે વર્લ્ડ વાઇડ નંબર 1 સિન્સ ઇન્સેપ્શન, the day it was incepted, the day it was printed, it sold like anything, right? અને આજની તારીખમાં પણ વર્લ્ડના, મેં તમને વાત કરી હતી કે મોટી મોટી યુનિવર્સિટીઓમાં it is one of the syllabus for spirituality, right? Why? Because it is pure. It doesn't omit Krishna. Who has spoken? How can you omit it, right? એની આજકાલ તો પેલો કોપીરાઇટ નો ને બધો જમાનો છે, રાઈટ? કોપીરાઇટ અને પછી લાયસન્સિંગ, એક વર્ડ છે લાયસન્સિંગ છે, અને ત્રીજું છે પેટર્ન. પેટન્ટ. પેટર્ન. હરે થેન્ક યુ કૃષ્ણ. પ્રભુ, વેરી નાઇસ, થેન્ક યુ. હરે કૃષ્ણ. પેટન્ટ, ટ્રેડમાર્ક, ઓકે, ટ્રેડમાર્ક ટુ સમ એક્સટેન્ટ. યસ, યુ આર રાઈટ પ્રભુ. સો વિન્ડોઝ, માઇક્રોસોફ્ટે વિન્ડોઝ બનાવી, રાઈટ? એને એની પેટન્ટ કરાવી લીધી, રાઈટ? જનરેશન સુધી. હવે આપણે એના વગર છૂટકો જ નહીં. વી હેવ ટુ યુઝ ઇટ. ધેર ઇઝ નો અધર વે. અને વી કીપ પેઇંગ. શ્રી કૃષ્ણજીએ કાંઈ પેટન્ટ નથી કરાવી, રાઈટ? બીકોઝ હી ન્યુ કે સાચા લોકો જે છે, જેને ખરેખર ઈર્ષા નથી અથવા ઓછી ઈર્ષા છે, એને સ્વાભાવિક રીતે આ રસ્તો મળી જશે. પણ જેને ઈર્ષા છે એને ફરવા દો, પછી શું વાંધો છે? બીકોઝ દે વોન્ટ ટુ બી ચીટેડ, સો દેર આર ચીટર્સ. સો દેટ્સ ઓલ રાઈટ, બરાબર? જેવી ઈચ્છા હોય એવું જેવી જગ્યાએ પહોંચી જવાય. સો દેટ્સ વાય અર્જુનને આ સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે કે તારામાં ઈર્ષા નથી. આના ઉપરથી એક મેજર ટેક અવે મારે લેવાનો છે કે મારે કૃષ્ણજીની ઈર્ષા નથી કરવાની. ઈર્ષા નથી કરવી એટલે શું? તો શું કરવાનું? નથી કરવાનું કંઈ કેમ? તો શું થાય? એક ભાઈ હોય છે ને, કે છે ને કે એ જાય છે એક યોગી પાસે કે મને કંઈક મંત્ર આપો કે હું જેનાથી છે ને કે આમ જાતે જ સોનું પેદા કરી શકું. તો કે સારું, કે તારે પૂનમની રાત્રે બેસવાનું ને કે આ મંત્ર બોલવાનું, ને યસ આ બધું તો ઓલ રાઈટ, કે મારો માઇન્ડ ઉપર એટલો કંટ્રોલ છે ને કે ડિસ્ટર્બ નહીં થવાનું. ના નહીં થવું, કે મારા ઘરમાં કે હું તાળું મારી દઈશ, કોઈ આવે જ નહીં, કે ફોન બોન બધું સ્વિચ ઓફ, રાઈટ? પણ પછી જતો હોય છે એટલો બારણા સુધી પહોંચે ને બોલાવે, આવો એક વસ્તુ કહેવાની રહી ગઈ. શું? કે વાંદરો યાદ ના કરતા હો. ના શું કામ કરું? કે વાંદરો, કે મેં આખી જિંદગી વાંદરો હું કદી યાદ નથી કરતો, કે ઘેર આવે તો હું તો જોઉં નહીં. સારું, જઈને બેઠા ત્યાં આગળ, અને જેવું ચાલુ કર્યું પૂનમની રાત્રે મંત્ર બોલવાનું, પહેલો જ વાંદરો યાદ આવ્યો. અને ધીમે કરીને કૂદતો વાંદરો, ઉછળતો વાંદરો, બેઠતો વાંદરો, ખાતો વાંદરો, એમ કરીને આખી રાત એની એમ જ નીકળી ગઈ. બીજે દિવસે જઈને કહે છે, તમે મને કીધું શું કામ કે વાંદરો યાદ ના કરતા? તમે કીધું ને ના કરતા એટલે મને વાંદરો યાદ આવ્યો. એટલે એવું છે. સો કમિંગ બેક ટુ ધ પોઈન્ટ કે ઈર્ષા નહીં કરવાની તો શું કરવાનું? જો એવું ના કહું તો પછી તમે આપણે એને ઇમ્પ્લિમેન્ટ ના કરી શકીએ, રાઈટ? તો ઈર્ષા નહીં કરવાની મતલબ જ્યાં પણ કૃષ્ણ ઇઝ રિક્વાયર્ડ ટુ બી ગ્લોરીફાઈડ, વી હેવ ટુ ગ્લોરીફાય કૃષ્ણ. જ્યાં પણ એનું સન્માન કરવાનું છે, એમને માન આપવાનું છે, જ્યાં પણ એમના કાર્યો કર્યા છે
જેને કહેવાય કે અપ્રિતમ કાર્યો, એ કાર્યોને, એમની લીલાને, એમના રૂપને, એમના ગુણને એને બિરદાવવાનું છે. જો હું એ કરું તો ધેટ મીન્સ કે મારે એમના પ્રત્યે ઈર્ષા નથી. સ્વાભાવિક છે ને, તમે કોનું સારું બોલો? તમે તમારા મિત્રનું ક્યારે સારું બોલો? કે જ્યારે તમને એમના પ્રત્યે ઈર્ષા ના હોય, રાઈટ? અધરવાઇઝ યુ કાન્ટ સ્પીક ગુડ ફોર હિમ. ધેટ્સ હાઉ. એટલે ઈર્ષા ન કરવી એટલે શું? કશું ન કરવું નહીં. કૃષ્ણ, હરે કૃષ્ણ મહામંત્રનો જપ શું છે? તમે ઈર્ષા નથી કરતા એની પુરાવો છે, રાઈટ? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આપણે ક્લાસ ચાલુ કરતા પહેલા 3 વખત જોરથી હરે કૃષ્ણ બોલ્યા. વાય? ટુ પ્રૂવ ધેટ આઈ ડોન્ટ એન્વી કૃષ્ણ, રાઈટ? મને એમના પ્રત્યે ઈર્ષા નથી, રાઈટ? એટલે ઈર્ષા ન કરવી મતલબ એ જે બી માનના હકદાર હોય એ માટે વારંવાર એમને યાદ કરવા. 7 વર્ષની ઉંમરે ડાબા હાથની ટચલી આંગળી આખો ગિરી ગોવર્ધન પર્વત ઉપાડે. કોણે કરી બતાવ્યું છે, રાઈટ? આગળ આપણે જોશું ભગવાન આખું જેને કહેવાય કે બ્રહ્માંડ બતાવે છે. કોણ કરી બતાવ્યું છે? કોણે વિશ્વરૂપ બતાવ્યું છે? સો મેની થિંગ્સ. એ આપણું જેટલું આપણે યાદ કરતા જઈએ ધેટ મીન્સ કે મારી અંદરની ઈર્ષાને હું નાશ કરવાનો પ્રયત્ન કરું છું. જેમ જેમ એની લીલા, જેમ જેમ ભગવદ્ ગીતા વિશે વધારે ને વધારે, તમે બધા પરેશ કુમાર પ્રભુ, લલિત કુમાર પ્રભુ, જિગ્નેશ પ્રભુ, જલ્પા માતાજી, જયશ્રી માતાજી, સિન્સ મે બી જયશ્રી માતાજી મોર ધેન 1 યર. સો વારંવાર કરીએ છીએ. શું કરીએ છીએ આપણે? સો મારા અંદરની ઈર્ષાને હું નાશ કરી રહ્યો છું, રાઈટ? કૃષ્ણજીની ભગવદ્ ગીતાને સાંભળીને. ધેટ્સ વોટ વી હેવ ટુ ડુ. ઓકે. નંબર 2, રાજવિદ્યા રાજગુહ્યમ પવિત્રમ ઇદમ ઉત્તમમ પ્રત્યક્ષાવગમમ ધર્મ્યમ સુસુખમ કર્તુમ અવ્યયમ. આ વિદ્યા કેવી છે? સર્વ વિદ્યાઓનો રાજા છે. અને આ સિક્રેટ કેવું છે? બધા જ સિક્રેટ એમાં ટોપ સિક્રેટ છે. અને પરમ શુદ્ધ છે. પરમ શુદ્ધ મીન્સ અલ્ટિમેટ પ્યોર. અને આ કારણે આત્માની પ્રત્યક્ષ અનુભૂતિ કરાવવાનું છે. ધર્મનો સિદ્ધાંત છે અને અવિનાશી છે અને અત્યંત સુસુખમ. એકચ્યુઅલી આ માર્ગ જ આખો સુખ વાળો છે. ભગવાને આગળ પણ કીધું, બરાબર, કે તમે પેલો અપ્રત્યક્ષ વાળો માર્ગ લેશો તો એમાં દુઃખ થશે. ઇવન આગળ પણ ભગવાને હજી આગળના અધ્યાયમાં પણ સમજાવશે આ, બરાબર. તો અહીંયા આગળ ભગવાન કહે છે આ માર્ગ જે છે ભગવદ્ ગીતાનો માર્ગ એ કેવો છે? સુસુખમ, આનંદપૂર્વક કરી શકાય, રાઈટ? આપણે ઘણી જગ્યાએ જોઈએ તો લોકો માયાવાદી સંન્યાસીઓ ઘણા બધા હોય, એ પેલું કાવડ લઈને આવે અને ખાવાનું તમે એમાં દાળ નાખો, ભાત નાખો, શીરો મૂકો, તમે અંદર મતલબ ગળ્યું, તીખું, મોળું બધું મૂકો તો એ બધું ભેળવીને ખાય. કેમ? તો કે આપણે જીભ ઉપર કંટ્રોલ લેવો છે. જ્યારે જે ભક્તિ યોગ છે, ભક્તિ માર્ગ છે, એ બહુ જ જેને કહેવાય ને કે સુસુખમ છે. ભગવાનને સરસ ગુલાબજાંબુ ધરાવવાના અને ભગવાન જ્યારે એ ખાઈ લે તો આપણે ખાવાના, રાઈટ? ઇન્દ્રિયોને મારવાની નથી, એને ડાયવર્ટ કરવાની છે. આપણે એવું નથી ખાવાનું કે જે ન ધરાયું હોય. અધરવાઇઝ જે ધરાવી શકાય એવું બધું ધરાવીને તમે ખાઓ. ઇટ્સ ઓલ રાઈટ. મસ્ત તમે હરે કૃષ્ણ તમે જાઓ, તમે ઇસ્કોન મંદિરમાં, અમે માયાપુર ગયા હતા. ઓ માય ગોડ, 7 દિવસ સુધી તમે નહીં માનો કે અમે અમારા પેલા પગના પંજાની જે પેલા આગળના જે પંજો હોય ને એની ઉપર કૂદ્યા છીએ. કદાચ ક્યારે અમે એટલું નૃત્ય નહીં કર્યું હોય, કદી મતલબ ડાન્સ કરવાની ઈચ્છા નથી હોય. પહેલા 1-2 દિવસ, 2.5 દિવસ, 3 દિવસ, ઇવન જે છોકરાઓ બી હોય નાના, આમ પાછળ રહે, આમ જોવે. ધીમે, કારણ કે ઇટ ઇઝ સ્પોન્ટેનિયસ. 25 દાખલા કે અમે 350 જણા હતા, તેમાંથી 50 જણા જે હોય, 25 કે 50 જણા એ શરૂઆત કરે અને એમાંના ઘણા બધા લોકોનો ભાવ જે હોય એકદમ વ્યવસ્થિત તીવ્ર ભાવ હોય, રાઈટ? ઓટોમેટિકલી પેલું જેમ ફેલાય ને એવી રીતે ફેલાઈ જ જાય. અને બોટ ઉપર અમે ગંગા નદીમાં બોટ પર બેસીને ભક્તિ વિનોદ ઠાકુરની જગ્યા છે સુરભીકુંજ, એમાં જતા હતા. ત્યારે તમે નહીં, મોટી હોડીઓ કરી હતી. લગભગ 3 હોડીમાં 350 જણા હતા. એટલે એક હોડીમાં લગભગ 125 જેવા હતા અને 3 હોડીમાં કીર્તન ચાલે. ઓ માય ગોડ. સવારના અમે 6 વાગે પહોંચી ગયા હતા, તો 6 વાગે અજવાળું હોય. પણ that was so amazing. કેમ? તો એ સુખ હતું, એમાં આનંદ હતો. એટલો બધો આનંદ થાય કે હજી બી આમ એ વિચારીએ ને તો એમ લાગે કે ઓ માય ગોડ, આપણે કઈ બીજા ગ્રહમાં જઈએ શું? કારણ કે હું પોતે જ ઇવન આપણા બધા ક્યારે એવું કઈ નાચે ના હોય, રાઈટ? પ્રભુજી બીજા લોકમાં હોય ને એવું લાગતું હતું. હા, યસ, સોમા માતાજી, તમે છો. વાહ, યસ, બીજા લોકમાં હોય એવું લાગે, રાઈટ? અને આપણને હવે તો કોરોનાથી 2 વર્ષ થઈ ગયા, મેરેજીસ ને બધું ઓછું થઈ ગયું. કોઈક લોકો ક્યારેક મેરેજીસમાં નાચતા હોય, પણ આખો જે છે લાઈક તમે જીવા જે છે ભગવાનનો પ્રસાદ લો, તમે નૃત્ય કરો, કીર્તન કરો, તમે ભગવાનનું નામ લો, ભગવાનને સરસ તૈયાર કરો, રાઈટ? અને જાતના ઉત્સવો તહેવારો ચાલુ જ હોય. અત્યારે ભીષ્મ પંચક ચાલે છે, 5 દિવસનું ખૂબ મહત્વ છે, રાઈટ? આજે તમે ભગવાનને બીલી ચડાવી શકો, કાલે
તમારે ભગવાનને અત્તર ચડાવી શકો, રાઈટ? એટલે અલગ અલગ રીતે ભગવાનને ચડાયેલું અત્તર હોય, સાંજે તમે ફૂલ ઉતારો એની સાથે કાઢો, એ પૂંડું તમે લઈ શકો, તમે તમારા હાથ પર લગાવી શકો, કાનમાં રાખો, 24 કલાક રહે, તમને હંમેશા યાદ આવે કૃષ્ણની, રાઈટ? સો શું સુખમ, મજાથી કરવાનું છે. મજાથી કરવાનું પણ કેવી રીતે? ભગવાનને યાદ આવે આપણને, રાઈટ? સો ધેટ ઇઝ વોટ ઇઝ ધીસ સિક્રેટ, કે બહુ સુખથી કરવાનું છે. બધા શિક્ષણ આપણી પાસે કેટલું બધું નોલેજ છે, સોશિયલ નોલેજ, આયુર્વેદિક નોલેજ, એસ્ટ્રોલોજીકલ નોલેજ, સાયન્સ નોલેજ, પણ આ બધા નોલેજમાં સૌથી બેસ્ટ નોલેજ કયું છે? ભગવદ્ ગીતાનું નોલેજ છે. એ ભગવાન કે છે, આપણે નથી કહેતા. અહીંયા આગળ આપણને કહી દીધું છે કે એ કેવું છે કે સૌથી ઉચ્ચમાં ઉચ્ચ, પવિત્રમાં પવિત્ર નોલેજ છે, રાઈટ? આપણે શાળામાં, સ્કૂલમાં જે છે, આપણે બહુ સિન્સિયર ના હોઈએ અને ભણીએ નહીં તો ગુલ્લી વાગે, બરાબર છે? ગુલ્લી વાગે તો એ વર્ષ આખું ફરીથી કરવું પડે. અને ઘણી વાર તો મારા એક મિત્ર હતા, તો એ લાઈક મેં 12મું પાસ કર્યું તો હજી 10મામાં જ હતા, તો લાઈક ધેટ. તો આપણે આ જન્મ મૃત્યુ જરા વાદ્યમાં સિન્સિયર ના હોઈએ, અને મોટે ભાગે નથી હોતા, રાઈટ? ગઈકાલે પણ આપણે જોયું કે બધાને યુધિષ્ઠિરે કીધું કે જગતનું સૌથી મોટું આશ્ચર્ય શું છે? શું આશ્ચર્ય છે? હરે કૃષ્ણ. ગઈકાલે યુધિષ્ઠિરે કીધું હતું કે આ જગતનું સૌથી મોટું આશ્ચર્ય શું છે? હરે કૃષ્ણ પ્રભુ. યસ બોલો પ્રભુ. મૃત્યુનો અસ્વીકાર. હા, મૃત્યુનો અસ્વીકાર, રાઈટ. આપણે રોજ કોઈને મરતા જોઈએ, પણ મરતા જોઈએ છે, જીવવાની ઈચ્છા થાય. આપણને એમ થાય છે કે હું તો મરવાનો જ નથી. બસ. યસ, થેન્ક યુ પ્રભુ, થેન્ક યુ. સો એ જે વસ્તુ જે છે, એના કારણે આપણે વારંવાર આમાં ફસાતા રહીએ છીએ, જન્મ મૃત્યુ જરા અને વ્યાધિ. સો ધેટ ઇઝ અ પ્રોબ્લેમ. અશ્રદ્ધાના પુરુષા ધર્મસ્યાસ્ય પરંતપ અપ્રાપ્યમામ નિવર્તન્તે મૃત્યુ સંસાર વર્તમની. જે લોકો અશ્રદ્ધાના, ભગવાને કેટલું ક્લિયરલી કીધું છે, જો શ્રદ્ધા કેળવીશ નહીં હું, જો મારામાં અશ્રદ્ધા હશે, તો શું થશે કે એ હું ભગવાનને નહીં પામી શકું. અને નહીં પામી શકું તો શું થશે? જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં ફર્યા કરીશ. અને મને એવું હોય કે કેવલ રાઈટ, મરી લઈશું, એકવાર મળવાનું જ છે ને, શું વાંધો છે યાર, મરી જઈશું ને ફરીથી જન્મીશું, ફરીથી મોટા. અરે ભાઈ, જન્મ શું એટલે મરવામાં જબરજસ્ત દુઃખ છે, રાઈટ? હજારો વીછી ડંકે એટલી વેદના છે, શાસ્ત્રોમાં લખ્યું છે. જન્મવામાં કેટલી વેદના છે, ઓ માય ગોડ. એનું આપણે પેલું મૂવી આ વખતે બતાવ્યું નથી, બર્થ અગેન ડેથ અગેન. આપણે લેટ્સ સી ઇફ ટાઈમ પરમિટ્સ વી વિલ સી ટુડે. જબરજસ્ત મૂવી છે, બરાબર? તો ખૂબ દુઃખ છે જન્મવામાં પણ, અને પછી જન્મીને પછી મોટા થવામાં દુઃખ, રાઈટ? મા બાપ જેમ રાખે, જ્યાં રાખે ત્યાં રહેવાનું. અને આ તો આપણને લાગે છે કે હું મનુષ્ય જ બનીશ. શું ગેરંટી છે મનુષ્ય બનવાની? કાંઈ પણ 84 લાખ યોની છે, ગમે ત્યાં જન્મ મળે, બરાબર? અને પછી ફરીથી ભણવાનું, એ વખતે બહુ ડિફિકલ્ટ. ફરીથી એ ફોર એપલ, એવરી ટાઈમ અગેન એન્ડ અગેન, અગેન એન્ડ અગેન. શું કામ કરવાનું? પછી ફરીથી સ્ટ્રગલ ફોર એક્ઝિસ્ટન્સ, દેન અગેન ગાંડા થવાનું, વ્યાધિ, મરવાનું. વાય ટુ ડુ ધેટ? એટલે અત્યારે આપણને એવું લાગે કે ઇટ્સ ઓલ રાઈટ, રાઈટ? અહીંયા આગળ એક મસ્ત પિક્ચર છે, પણ ઇટ્સ અ વેરી ટેમ્પરરી પીરિયડ. તમે આખા, તમે સમજો 70 વર્ષનું જીવન હોય તો કેટલો ટાઈમ તમે આ રીતે એન્જોય કરી શકો? વેરી લેટ, રાઈટ? વેરી વેરી લેટ. સો એ ચક્કરમાં ફસાયા કરીએ. ધ સાયકલ ઓફ બર્થ એન્ડ ડેથ ઇઝ વેરી પેનફુલ. બહુ દુઃખદાયી ચક્ર છે આ. મયા તતમ ઇદમ સર્વમ જગદ અવ્યક્ત મૂર્તિના મત સ્થાની સર્વભૂતાની ન ચાહમ તે સ્વવસ્થિત. ભગવાન કહે છે કે આ સંપૂર્ણ જગત જે છે એ મારા દ્વારા વ્યાપ્ત છે. મયા તતમ ઇદમ સર્વમ. હવે આપણે ફેસ વેલ્યુ પર સ્વીકારવું પડે, રાઈટ? જો આપણે એમ માનીએ કે કૃષ્ણ જે છે એ કપોળ કલ્પના હતી, બરાબર, અથવા તો ઐતિહાસિક કોઈ વ્યક્તિ હતા, ભગવદ્ ગીતા તો કે છે હવે લખેલા 2-4 શ્લોકો જે બી હોય, પણ ઠીક છે, વાંચવું એ બી ખરા, પણ એક્સેપ્ટ ના કરવું યાર. એવું કે થોડું જ કે ધેન શું થાય કે there is no gain. જો મારે ગેન કરવો હોય તો આઈ હેવ ટુ એક્સેપ્ટ કૃષ્ણ, અને કૃષ્ણ જે કહે છે એને પણ મારે એક્સેપ્ટ કરવું પડે. એટલું હું કરું ને તો મારું જે ગ્રાસ્પિંગ છે, અને એ ગ્રાસ્પ થયા પછીનું એનું પ્રેક્ટિકલ એપ્લિકેશન, અને એને જેને કહેવાય ને કે લાઈફનું અપલિફ્ટમેન્ટ, કોન્શિયસનેસનું અપલિફ્ટમેન્ટ, એ ત્યારે થાય કે જ્યારે હું આ શબ્દોને વધારે ને વધારે સ્વીકાર કરવાનો પ્રયત્ન કરું, રાઈટ? પ્રયત્ન કરવું એ શબ્દ આપણે એટલા માટે વાપરીએ કે ઇટ્સ અ ગ્રેજ્યુઅલ પ્રોસેસ, ઇટ્સ નોટ એન ઓવરનાઇટ પ્રોસેસ, રાઈટ? ઇટ હેપન્સ સ્લોલી બાય ધ મર્સી ઓફ કૃષ્ણ, કે ગુરુની કૃપાથી, કે કોઈ ભક્તની કૃપાથી આપણને આ થતું હોય છે બેનિફિટ. એટલે ભગવાને કહે છે કે આ આખું જગત મારા દ્વારા અવ્યક્ત રૂપ દ્વારા વ્યાપ્ત છે. અવ્યક્ત કેમ કીધું? કે ભગવાન આપણને ઇમિડિયેટલી દેખાતા નથી. આપણી સેન્સીસ છે, લિમિટેડ છે. બધા જીવ મારામાં છે, પણ હું એમનામાં નથી. આ ઘટના તો બધાને યાદ જ હશે, રાઈટ? કઈ ઘટના છે? હરે કૃષ્ણ. ઉપેન પ્રભુ, વોટ ઇઝ ધીસ ઇન્સિડન્સ?
હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ જતીન પ્રભુ, તમે કહેવા માંગો છો બોલો. કૃષ્ણ ભગવાને જે માટી ખાધી હોય છે ત્યારે જે જશોદામાં આ માતાજીને જે બતાવે છે આખો વિશ્વ એનું બ્રહ્માંડ છે દેખાય છે મોઢામાં. બ્રહ્માંડ દેખાડે છે મોઢાની અંદર હરી બોલ. માટીની જગ્યાએ. સરસ પ્રભુ, થેન્ક યુ વેરી મચ. આમાંથી કોણ કોણ વૃંદાવન ગયેલા છે ને વૃંદાવનમાં ગોવર્ધનની જેને કહેવાય ને પરિક્રમા કરેલી છે? કેટલા લોકોએ કરેલી છે પરિક્રમા? હરે કૃષ્ણ. Can you હરે raise- કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ હરે પ્રભુજી. કૃષ્ણ. હા, Hand raise કરશો, હા. hand raise. પ્રભુજી આપણે માયાપુરમાં ન કરી લીધી. યસ માતાજી, એ તો કઈ નહીં. એના વિશે ચોક્કસ વાત કરશું. પણ જે ખરેખર માયાપુરમાં કે વૃંદાવનમાં કરી હોય એ લોકો એડ્રેસ કરી શકે. મે બી 2, only 2 people. હરે કૃષ્ણ. 3, બીના તારામાં કર. 4, ઓકે, 5. બહુ સ્લોલી હાથ જાય છે એટલે મારો એવું લાગે છે અવાજ ધીમે પહોંચતો લાગે છે. ઓકે, લેટ્સ પ્રભુજી પહેલા બોલી એટલે પછી મેં કીધું કે પછી હાથ ન રેસ કરો. અચ્છા, ઓકે. સો લેટ્સ કન્સિડર 7 people. ઓકે, હા, તો મારે કહેવું પડશે અહીંયા આગળ. આ હાથ એટલા માટે રેસ કરાયો કે બેન મારે કહેવું કે નહીં ખબર પડે. તો સાચી વાત છે. તમને બધાને 7 જણાને પહેલા તો મારા હૃદયપૂર્વકના અભિનંદન. બહુ જોરદાર, મોટામાં મોટું તમે કામ કર્યું છે. કારણ કે ધેન વી રિયલાઇઝ રાઈટ કે આ જે જગ્યા છે એને બ્રહ્માંડ ઘાટ કરીને તમે જયારે ગિરી ગોવર્ધનની પરિક્રમા કરો ત્યારે ત્યાં આવે, ત્યાં યમુનાજીનો સરસ કાંટો છે અને પગથિયા ઉતરીને જવાનું ત્યાં આગળ. જ્યાં આગળ ભગવાને એમના યશોદા મૈયાને મોંમાં આખું બ્રહ્માંડ બતાવ્યું હતું કે પેલું એક ગીત છે ને, મા મેને નહીં મૈયા મેને નહીં માખન ચુરાયો. તો સોરી, આઈ એમ મિક્સિંગ. મૈયા મોરી મેં નહીં માખણ માખણ ખાયું. ખાયો. નહીં, એ નહીં. એટલે એકચ્યુઅલી અહીંયા આગળ તો ભગવાન ના પાડે છે કે મેં માટી નથી ખાધી. માટી ને ખાધી. અને માતાજીને જયારે મોં ખોલે છે તો આખું બ્રહ્માંડ બતાવે છે અને યશોદા મૈયા ફેન્ટેડ બેભાન થઈ જાય છે. કારણ કે યશોદા મૈયાના માઇન્ડમાં બહુ ક્લિયર છે, લાલો મારો લાલો જ છે, બરાબર. લાગે છે. હી ઇઝ નોટ ગોડ. તો ભગવાન જે છે એને એમને થોડીક વાર માટે બતાવીને પછી યોગમાં એમાં નાખે. જતું રહેશે. સો આ જે પ્રેમ છે, આ જે આનંદ છે, હંમેશા ટકેલો રહે. પણ ધેટ મીન્સ કે ભગવાન જે કહે છે કે બધું મારામાં છે, બરાબર, પણ હું એમનામાં નથી, એ અહીંયા આગળ દેખાય છે. ભગવાન કહે છે હું એમનામાં નથી. કેમ? પહેલા તો ભગવાને કીધું કે હું હૃદયમાં વસેલો છું. અહીંયા કેમ એવું કહે છે? પણ હૃદયમાં જે ભગવાનની પરિસ્થિતિ છે, જે ભગવાનની ઉપસ્થિતિ જે છે એ પરમાત્મા તરીકેની છે, રાઈટ. ઇટ ઇઝ ઓનલી ઓબ્ઝર્વર અને પરમિટર, રાઈટ. પણ ભગવાન જે ખરેખર જે એમનું ભગવાન સ્વરૂપ જે છે કે જેમાં એ ઇન્ટરેક્ટ કરે છે અને જે લીલા કરે છે, દેટ ઇઝ ધેર ઇન ગોલોક વૃંદાવન ધામ, રાઈટ, ત્યાં આગળ. એટલે ભગવાનનું જે છે આને અચિંત્ય ભેદાભેદ સ્વરૂપ જે ચૈતન્ય મહાપ્રભુએ કીધું. ભગવાન કહે છે મારા દ્વારા ઉત્પન્ન થતી વસ્તુઓ મારામાં સ્થિત રહેતી નથી. મારા યોગ્ય ઐશ્વર્યને જુઓ. હું સર્વ જીવોનું પાલન કરતા છું અને સર્વત્ર વ્યાપ્ત છું, છતાં હું આ વિરાટ અભિવ્યક્તિનો અંશ નથી, કારણ કે હું આ સૃષ્ટિનું કારણ સ્વરૂપ છું. ભગવાન કહે છે હું કારણ છું, આ સૃષ્ટિનું કારણ. આપણે હજી માનતા નથી. હજી આપણે પેલી બધી નવી થિયોરી શોધી કાઢીએ કે સૃષ્ટિ ક્યાંથી ઉત્પન્ન થઈ, રાઈટ. એવરી 10 years and we have a new theory how it happened. હવે હમણાં લેટેસ્ટ બિગ બેંગ થિયરી, રાઈટ. તો સૃષ્ટિનું ઉત્પન્ન કેવી રીતે થયું? જે પ્રકારે સર્વત્ર પ્રવાહમાં પ્રબળ વાયુ સદૈવ આકાશમાં સ્થિત રહે છે, એ જ પ્રકારે સમસ્ત ઉત્પન્ન પ્રાણીઓ મારામાં સ્થિત છે. સંપૂર્ણ વિરાટ જગત મારે આધીન છે અને મારી ઈચ્છાથી વારંવાર પ્રગટ થતું રહે છે. વારંવાર, રાઈટ, અગેન એન્ડ અગેન આ જે જગત છે એ પ્રગટ થતું રહે છે અને એમની ઈચ્છાથી અંત થાય છે. અંત ક્યારે થાય છે અને પ્રગટ ક્યારે થાય છે? હરે કૃષ્ણ. હુ વિલ ટેલ? જિગ્નેશ પ્રભુ છે. જિગ્નેશ પ્રભુ, હરે કૃષ્ણ. જગતનો અંત ક્યારે થાય છે અને ઉત્પન્ન ક્યારે થાય છે? 2 વાર છે. એમાં એક મહાપ્રલય અને એક મિની પ્રલય છે ને. મહાપ્રલય બ્રહ્માજીનું જયારે આયુષ્ય પૂરું થાય ત્યારે મહાપ્રલય આવે છે અને જયારે બ્રહ્માજીની રાત થાય છે ત્યારે મિની પ્રલય આવે છે. પરફેક્ટ પ્રભુ, થેન્ક યુ વેરી મચ. અને ઉત્પન્ન ક્યારે થાય છે? બ્રહ્માના દિવસ, રાઈટ. હા, એક તો દિવસ શરૂઆત થાય ત્યારે અને એક બીજું જે મહાવિષ્ણુ છે એ જયારે શ્વાસ બહાર કાઢે છે ત્યારે. ઓકે, થેન્ક યુ. હરે કૃષ્ણ પ્રભુ, થેન્ક યુ વેરી મચ. અદભુત. સો બધાને યાદ રાખી લેજો કે ક્યારે આપણે ઉત્પન્ન થવાનું છે. જો આપણે જન્મ મૃત્યુ જરાવાદીમાં જતા રહીશું તો જિગ્નેશ પ્રભુએ કીધું એમ ફરીથી પાછો પ્રલય આવે ત્યારે પાછું મરવાનું ને પાછું પ્રલય, પછી બ્રહ્માજીનો દિવસ ચાલુ થાય એટલે જન્મવાનું, અથવા તો નવા બ્રહ્મા આવે ત્યારે જન્મવાનું, રાઈટ.
યસ મોનાલી માતાજી, પ્લાનિંગ ટુ ગો. જલ્દી જાઓ, કાર્તિક પૂરો થાય છે. ઓનલી 3 days ટુ ગો ફોર કાર્તિક. ઓકે. હે ધનંજય, આ સર્વ કર્મો મને બાંધી શકતા નથી. હું જાણે કે ઉદાસીન રહેલો હું એમાં સર્વ ભૌતિક કર્મોથી સદૈવ વિરક્ત રહું છું. નમે કર્માની લિંપંતી કહે છે ને ભગવાન, ધેટ ઇઝ વોટ ધ પોઈન્ટ. નમે કર્મ ફલે સ્પૃહા મય્યા અધ્યક્ષેણ પ્રકૃતિ સૂયતે સચરાચરમ હેતુનાનેન કૌંતેય જગદ્વી પરિવર્તતે. બહુ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે આ. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ શ્લોકા. વાય ઇમ્પોર્ટન્ટ? કારણ કે આપણે આપણા પિતા કોણ છે એ ભગવાન કહે છે, રાઈટ? હું તમારો પિતા છું. મયા અધ્યક્ષેણ પ્રકૃતિ સૂયતે સચરાચરમ. સૂયતે એટલે જણવું એટલે પેદા કરવું, એટલે જન્મ આપવો, રાઈટ? સચરાચરમ, ચર એટલે જે ચાલતા હોય એવા મનુષ્યો, પ્રાણીઓ, પક્ષીઓ, એ બધા ચરમાં આવે. અને અચર કે વનસ્પતિ, રાઈટ? પ્લાન્ટ, એ બધું જે છે એ ફરે નહીં, એક જ જગ્યાએ રહે. તે બધાને રચના કરે છે. આટલું ક્લિયરલી ભગવાને કીધું છે. છતાંય હું જો એવું ના માનું, દાખલા તરીકે પ્રભુપાદ આ ઉદાહરણ આપે છે. આજે જ હું પ્રભુપાદનું વ્યાખ્યાન સાંભળતો હતો. પ્રભુપાદ ઉદાહરણ આપે છે કે ઇફ આઈ ગો ટુ માય મધર એન્ડ આઈ આસ્ક, મધર, હુ ઇઝ માય ફાધર? એન્ડ મધર સેઝ કે ધીસ જેન્ટલમેન ઇઝ યોર ફાધર. એન્ડ માય ફાધર ઓલ્સો સેઝ કે યુ આર માય ચાઇલ્ડ. એટલે મારા મા પાસે જઈને મેં પૂછ્યું મારા પિતા કોણ છે? માએ કીધું આ તારા પિતા છે. પિતા કહે છે કે હા, તું મારો બાળક છે. હવે પિતા ને માતા બંને કહે છે ને છતાંય હું ના માનું. ઇટ ઇઝ માય મિસફોર્ચ્યુન, રાઈટ? મારું દુર્ભાગ્ય છે. હું નથી માનવા તૈયાર. આખી પ્રકૃતિ કોને ઉત્પન્ન કરી, રાઈટ? કેવી રીતે આખી પૃથ્વી ઉત્પન્ન થાય? પૃથ્વી ઉપર આટલું અલગ અલગ જગ્યાએ અલગ અલગ કેવી રીતે ઉત્પન્ન થાય? પ્રભુપાદ એક બીજું ઉદાહરણ આપે છે કે આપણે કોઈ, દાખલા તરીકે હું ચિત્રકાર છું ને મારે એક ફૂલ બનાવવું છે, સરસ, ગુલાબનું ફૂલ બનાવવું છે. તો એ મારે ચિત્ર કરવા માટે સરસ મારે એનું બોર્ડ લાવવું પડે, એ કલર્સ લાવવા પડે, એની પીંછી લાવવી પડે, અને સરસ મારે ટાઈમ કાઢીને ઘણા સમય હું મહેનત કરું તો એવું ચિત્ર બને કે જાણે કે વાસ્તવિક ગુલાબનું ફૂલ, રાઈટ? આપણને જો આટલી મહેનત પડે છે, ધેટ મીન્સ આપણી આટલી શક્તિ લાગે છે, ધેટ મીન્સ કોઈ શક્તિ છે, અદ્રશ્ય શક્તિ, કે જે ઓરિજિનલ ગુલાબ પણ બનાવી રહી છે, રાઈટ? વી મસ્ટ એક્સેપ્ટ ધેટ પાર્ટ કે કોઈ જે છે આ સર્જન કરી રહ્યું છે, રાઈટ? અને ભગવાન જે છે આ સર્જન એકદમ, જેને કહેવાય ને કે નહિવત પ્રયાસથી કરી દે છે. નહિવત પ્રયાસથી એ સાચું ફૂલ બનાવી દે છે. મારે તો નકલી ફૂલ બનાવવા પણ ખૂબ પ્રયાસ કરવો પડે છે. બટ હી ઇઝ ધ ફાધર, યુ નો. આગળ તો ભગવાન કહે છે અહમ બીજ પદ પ્રિતા, અને એ જ વસ્તુ અહીંયા આગળ કહે છે. પ્રભુપાદ આ શ્લોક જે છે એમના અનેક લેક્ચરોમાં, ભગવતમના લેક્ચરમાં, ચૈતન્ય ચરિતામૃતના લેક્ચરમાં, ઇવન ભગવદ ગીતાના લેક્ચરમાં આ શ્લોક અનેક વાર પ્રભુપાદ રિફર કરે છે. વાય? બીકોઝ વી નીડ ટુ એક્સેપ્ટ that કૃષ્ણ જે છે એ પિતા છે, પ્રકૃતિ જે છે એ માતા છે. પ્રકૃતિ મને શું આપે છે? પ્રકૃતિ મને પંચ મહાભૂત, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ ને આકાશ આપે, રાઈટ? અને ભગવાન જે છે એ મારો આત્મા આપે છે, રાઈટ? ઇવન આપણું જે ભૌતિક જગતનો જન્મ છે એમાં પણ એવું કહેવાય છે કે મારી બોડી જે છે એ મારી માના શરીરમાંથી બને છે, અને મારો આત્મા જે છે, સોલ, that comes through the semen of the father. પિતાના વીર્યમાંથી આત્મા આવે છે, રાઈટ? ઇટ ઇઝ નોટ મટીરિયલ એટ ઓલ. એ મટીરિયલ વસ્તુ જ નથી. ઇટ્સ ઓલ સ્પિરિચ્યુઅલ. આ બધું જ જે છે સ્પિરિચ્યુઅલ છે. અને કોનામાંથી જન્મ? દેર મસ્ટ બી સમથિંગ, રાઈટ? તમે અહીંયા આગળ પ્રભુપાદ એવો દાખલો આપે છે કે જગતમાં આટલી બધી વસ્તી છે, કોઈ જગ્યાએ જાઓ સ્કૂલમાં સેંકડો બાળકો છે, ધેટ મીન્સ કે કોઈ પિતા છે, ધેટ મીન્સ કે એમનો કોઈ માતા છે, રાઈટ? એવી જ રીતે આપણે બધા અહીંયા આગળ છીએ તો ધેટ મીન્સ આટલા બધા જીવો છે, ધેટ મીન્સ કે there is some father and there is a mother. પ્રકૃતિ જે છે એ માતા છે. મયા અધ્યક્ષેણ પ્રકૃતિ, એટલે મારી અધ્યક્ષતામાં પ્રકૃતિ કે જે માતા છે. સૂયતે એટલે જન્મ આપે છે. સચરાચરમ આપણે એક્સેપ્ટ કરવું જોઈએ, વારંવાર વાંચીને વિચારીને અંદર ઉતારવાનો પ્રયત્ન કરવો જોઈએ, તો મારી કૃષ્ણજીની એક્સેપ્ટેબિલિટી વધતી જાય, રાઈટ? હું અગેન એન્ડ અગેન આ વાત કરું, અગેન એન્ડ અગેન આપણે આ બધું આ સાંભળીએ, અગેન એન્ડ અગેન આપણે એની ચર્ચા કરીએ, તો શું થાય કે આપણામાં એ અંદર જેને કહેવાય ને એક્સેપ્ટન્સ આવતું જાય કે એવું નથી કે કંઈ નથી, રાઈટ? લોકો એમ કે મરઘી કે ઈંડું ને ક્યારે શું બની ગયું ને પેલા વાંદરા હતા ને હવે આપણે માણસ બની ગયા. નો, ઇટ ઇઝ નોટ લાઈક ધેટ, રાઈટ? ઇટ હેઝ કમ ફ્રોમ અ કોમન ફાધર. એક આપણા બધાના કોમન પિતા છે, રાઈટ? હેતુ નાને કૌંતેય જગત વિપરિવર્તતે, રાઈટ? અને વારંવાર સર્જાય છે અને વિનાશ પામે છે. અવજાનંતી માં મૂઢા માનુષીમ તનુમ આશ્રિતામ. 9મા અધ્યાયમાં, 9મો અધ્યાય એટલે સેન્ટરનો અધ્યાય, રાઈટ? ઘણા બધા ટોપ મોસ્ટ શ્લોકા છે, એમાંનો આ એક શ્લોક છે.
અવજાનંતી મામ મૂઢા, મને જે જાણી નથી શકતા એવા, અવજાનંતી મામ એટલે મને, મૂઢા એટલે મૂર્ખ લોકો, માનુષીમ તનુમ આશ્રિતામ, શું સમજે છે કે હું આ મનુષ્ય શરીર લઈને જન્મ્યો છું. મનુષ્યમ એટલે મનુષ્ય, તનુમ એટલે શરીર, આશ્રિતામ એટલે મારું આશ્રય છે આ શરીર. પરમ ભાવમ અજાનંતો, પરમ ભાવમ એટલે મારું જે પરમ સ્ટેટસ છે, મારું જે સ્વરૂપ જે છે, મારી જે શક્તિ જે છે, અજાનંતો એને જાણતા નથી. મમ ભૂતા મહેશ્વરમ, હું બધા જ જીવોનો જે પિતા છું, મહેશ્વર છું, એ જાણી શકતા નથી. તો કેવા લોકો? મૂઢ લોકો. એટલે ધ મોમેન્ટ we don't accept that there is a God, the moment we say that there is nothing like Krishna, nothing like God, nothing like Supreme Father, તો આપણે મૂળ કેટેગરીમાં આવી જઈએ. અને આજકાલની મોટા ભાગની આપણી પોપ્યુલેશન છે આ કેટેગરીમાં આવે છે. અને તમારે બધાએ બિલકુલ મનમાં હું આણવાનું નથી કે આમાં આવું તો મને પણ થાય છે. ઇટ્સ ઓલ રાઈટ. એટલીસ્ટ વી હેવ કમ ટુ ધ રાઈટ પ્લેસ, રાઈટ? શ્રીલા પ્રભુપાદનું આજે આખી મુવમેન્ટ એમને ચાલુ કરીને ગયા. શેના માટે ચાલુ કરીને ગયા? વધુ ને વધુ લોકો સુધી આ ગીતાનું જ્ઞાન પહોંચે અને વધુ ને વધુ લોકો રિયલાઇઝ કરે કે ના, માનુષીમ તનુમ આશ્રિતામ, કૃષ્ણજી મનુષ્ય શરીરના ઉપર આશ્રિત નહોતા. પરમ ભાવ અજાનંતો એટલે મારે એવો અજાનંતો નથી બનવું, મારે એમનો પરમ ભાવ જાણવો છે. અને મારે જાણવું છે મમ ભૂત મહેશ્વરમ, હું બધા જ જીવોનો પિતા છું, એવું ભગવાન પોતે કહે છે. જો આપણે ન જાણીએ, જો આપણે એવું ન સમજીએ, તો મારામાં વિનમ્રતા નહીં આવે. વિનમ્રતા નહીં આવે, મારી આધ્યાત્મિક જીવનની શરૂઆત નહીં થાય. શરૂઆત નહીં થાય તો પછી હું કેવી રીતે ખરેખર પેલા આનંદમાં, સચ્ચિત આનંદનો ભાવ કેવી રીતે હું ગોબે કાલે જલ્પા માતાજીએ પ્રશ્ન પૂછ્યો હતો ને કે ધામમાં જવાની ઈચ્છા રાખવી કે ન રાખવી. યસ, then how will ignite that? CVS પ્રભુએ પૂછ્યું દીક્ષા કેવી રીતે લેવાય, રાઈટ? how those ignition will come again and again. એમને સાંભળ્યું છે એટલે એમને આવા પ્રશ્નો આવે છે, રાઈટ? very high quality questions. why it comes? because then we realize, આપણે આ ગીતા વારંવાર વાંચીએ, સાંભળીએ, સમજવાનો પ્રયત્ન કરીએ, ત્યારે આપણને રિયલાઇઝ થાય નહીં આગળ વધવું છે મારે. અને ત્યારે આપણે આ પરમ ભાવ છે ભગવાનનો સમજી શકીએ. ઓકે, નેક્સ્ટ શ્લોક પણ બહુ સરસ છે. બિફોર ધેટ, કે લોકો કેમ ભગવાનને ભગવાન નથી માનતા? કે દાખલા તરીકે એક જેલમાં રાજા કે પ્રેસિડેન્ટ કે પ્રાઇમ મિનિસ્ટર જાય તો બીજા જેલમાં જે કેદીઓ હોય શું વિચારે કે અમારા જેવો એક કેદી આવ્યો, બરાબર? પણ મોટા ભાગે લોકો એમને ખબર પડી જાય કે જેલર છે અથવા તો મેઇન કોન્સ્ટેબલ છે, એ પણ એમને રિસ્પેક્ટ આપે છે, રાઈટ? યસ સર, ઓર એમને લઈ જાય બધે, એમનું સન્માન કરે, ફૂલ આપે, બધા કેદીઓને બેસાડે, એમને લેક્ચર આપવાનું કે, એટલે એમને ખબર પડે કે ધીસ ઇઝ સમથિંગ સ્પેશિયલ. એવી રીતે કૃષ્ણજી પણ જ્યારે આ જગતમાં આવે છે ત્યારે એ વખતે પણ ઘણા લોકો એવા હતા કે જેમને ભગવાન તરીકે સ્વીકારવા તૈયાર નહોતા, રાઈટ? અને હજી આજે 5000 વર્ષ પછી પણ એવા ઘણા બધા લોકો હોય, ઇવન આપણા પોતાનામાં પણ 100% કદાચ વિશ્વાસ ના હોય કે ના કૃષ્ણજી ભગવાન હતા, બટ દેટ ડઝન્ટ મેટર એનીથિંગ, રાઈટ? ભગવાન આવે, ભગવાન પોતે કહે કે હું ભગવાન છું, હું તમારા બધાનો પિતા છું, પ્રકૃતિ તમારી માતા છે, એ કહી દીધું. આપણે એક્સેપ્ટ કર્યું, કેટલા અંશે એક્સેપ્ટ કર્યું, એનાથી એમને શું ફેર પડે છે? કશો ફેર નથી પડતો. પણ હા, અગર હું એક્સેપ્ટ કરું તો જેવા પૈસાદાર બાપનો છોકરો હોય છોડીને જતો રહ્યો હોય, પણ જ્યારે એ એક્સેપ્ટ કરે કે ના, ઓકે, આઈ એક્સેપ્ટ યુ એઝ માય ફાધર, ધેન એની આખી રિયાસત મારી રિયાસત છે, રાઈટ? તો એવી રીતે આપણે જ્યાં સુધી એવું માનીએ કે કૃષ્ણ પણ આપણા જેવા મનુષ્ય હતા અને એમને પણ જીવ્યા અને થોડું ઠીક છે, નામ કમાયું હશે યાર, અને ગીતાના થોડાક શબ્દો બોલી નાખ્યા અને પછી તો મરી ગયા ને, તીર વાગેલા મરી ગયા. જો ઇફ વી થિંક લાઈક ધેટ, તો આપણે આ જેલમાં એક કેદી તરીકે જ રહીશું, રાઈટ? બટ ઇફ વી સબમિટ, ઇફ વી સરેન્ડર, ધેન વી કેન કમ આઉટ ઓફ ધીસ જેલ, રાઈટ? મોઘ આશા મોઘ કર્માણા મોઘ જ્ઞાના વિચેતસ રાક્ષસીમ આસુરીમ ચૈવ પ્રકૃતિમ મોહિનિશ્રિત. બહુ સરસ શ્લોક છે. મોઘ આશા, મને જાત જાતની આશાઓ હોય છે, રાઈટ? હું એવું નથી કહેતો કે વી હેવ ટુ બી હોપલેસ, રાઈટ? આપણે ભગવાનનો જે શબ્દો છે ને એનો સાચો મિનિંગ પકડવાનો છે. આપણે એને જેને કહેવાય ને કે મિસગાઈડ નથી થવાનું. મોઘ આશા નથી કરવાની, આશા કરવાની છે, પણ કેવી ખરાબ ખોટી આશા નથી કરવાની. કારણ કે મોસ્ટલી આપણી આશાઓ કેવી હોય છે? ગાંડી, મતલબ શોર્ટ લીવડ આશાઓ હોય. મારે બહુ જ પૈસા જોઈએ, પણ એ પૈસા મને કંઈક મૃત્યુ પછી કામ આવવાના છે. ઇઝ ઇટ ગોઈંગ ટુ કમ વિથ મી? નો. ના, આપણે એલેક્ઝાન્ડરનો ફોટો જોયો તો ગઈકાલે, એનું કોફિન હતું, રાઈટ? આખી દુનિયા જીતી લીધી ને પછી 5.5-6 ફૂટના કોફિનમાં અંદર દફન થઈ ગયો, રાઈટ? આપણી મોટા ભાગની ઈચ્છાઓ, આશાઓ એવી હોય છે, એટલે એને મોઘ આશા કહેવામાં આવે છે. મોટા ભાગે મને એવું હોય કે આ સંસારમાં આમ મળી જાય, આમ થઈ જાય, તેમ થઈ જાય. ઇટ્સ ઓલ રાઈટ, ઓકે. ઇફ વી કેન નોટ એવોઇડ ધેટ, લેટ ઇટ બી. બટ એમાં રત રહીએ અને સાચી ઈચ્છા જો ના કરીએ તો આપણે જે છે કે રાક્ષસીમ અને આસુરીમ
એ કેટેગરીમાં જતા રહીએ. સાચી ઈચ્છા એટલે શું? જેવી રીતે મારે ભગવાનના ધામમાં પાછું જવાનું છે, મારે ભક્તોનો સત્સંગ કરવો છે કે નહીં, મારે ભગવદ્ ગીતા જાણવી છે કે નથી જાણવી, લાઈક મારે ગુરુ કરવા છે કે નથી કરવા. ધીઝ આર ઓલ પ્યોર ગુડ સ્પિરિચ્યુઅલ વિશિસ, ડિઝાયર્સ. લેટ ધેટ બી મોર એન્ડ મોર સચ ડિઝાયર. ઇટ ઇઝ ઓકે. આવી આશાઓ રાખો. પણ મોગ આશા જે છે, અને આવી આશા વધારીએ ને એટલે પેલી મોગ આશા થોડી થોડી ઓછી થવા મળે ઓટોમેટિકલી. સારી વસ્તુમાં વધારે આગળ વધીએ તો ખોટી વસ્તુનું ઉપર આપણે ધ્યાન જ નહીં રાખવાનું, ઓટોમેટિકલી ઓછી ઓછી થતી જ જાય. પણ આપણે સકામ કર્મ ને એ બધું કરીએ તો પેલા મૃગ રાજાની જે હાલત હતી એવી થઈ, છેવટે ગરોળી બનવું પડે, રાઈટ? સો વી શુડ નોટ બીકમ લાઈક ધેટ. મહાત્માનસ્તુ મામ પાર્થ. હવે એમને પેલા ખરાબ લોકો કીધા, રાક્ષસી અને આસુરી વાળા. હવે સારા લોકો વિશે કહે છે, મહાત્માનસ્તુ મામ પાર્થ દૈવીમ પ્રકૃતિમ આશ્રિતા ભજન્તે અનન્ય મનસો જ્ઞાત્વા ભૂતાદિમ અવ્યયમ. આ કોણ છે અહીંયા આગળ? હાલો શોભા માતાજી બોલો, આ ફોટો કોનો છે? હરે કૃષ્ણ. ટિક 1, ટિક 2, ટિક 3, ટિક 4, ટિક 5. ઓવર. જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. બિલ્વ મંગલ ઠાકોર નો. નહીં, થોડુંક ગેપ છે. એટલે યુ આર નિયર. હરિદાસ ઠાકોર છે. નહીં. કોણ છે? એક Okay. મિનિટ. હા બોલો માતાજી. યસ બોલી જાઓ, ચાલો, જેને પણ બોલવાનું. માધવેન્દ્રપુરી. માધવેન્દ્રપુરી. યસ, થેન્ક યુ માતાજી અને લલિત કુમાર પ્રભુ. માધવેન્દ્રપુરી ફોટો એવો જ છે માતાજી, શોભા માતાજી. સો યુ આર નોટ રોંગ. પણ એવી જ ઘટના એમની સાથે પણ બને છે. પણ માધવેન્દ્રપુરી કોણ છે ખબર છે? અત્યારે જેને કહેવાય કે ઘણા બધા લોકોના આરાધ્ય એવા શ્રીનાથજી જે છે, એ એમની પ્રતિમા એમને શોધી કાઢી હતી. એ 24 કલાક ભગવાનનું નામ લેતા ને અયાચક વ્રત. તો કૃષ્ણજી આવીને કે બાબા તમે બહુ કઈ માગતા નથી કોઈનાથી, કે તને કેમ ખબર કે હું કે અહીંયા જ ગાયો ચરાવવા આવું છું, એમ કરીને એમને દૂધ આપી જતા. અને દૂધ આપીને ગયા અને કે તમે પી લેજો, હા કે તાજું જ છે હમણાં, અને કે હું આવું છું હમણાં, એની દોણી લઈ જઉં છું. અને પછી એમને દૂધ પીધું, બહુ ટાઈમે પેટ ખાલી હતું, દૂધ પીધું અને ઊંઘ આવી ગઈ. અને ઊંઘમાં ફરીથી એક ગોવાળીઓ આવ્યો અને એને કીધું કે હું તો કૃષ્ણ છું, કે અને તમે કે હું અહીંયા આગળ જે પહાડની અંદર છુપાયેલો છું, કે દટાયેલો છું, મને બહાર કાઢો. જાગે છે તો પેલી દોણી પડી હોય છે દૂધની, ત્યાંની ત્યાં ગામના લોકોને બોલાવે છે અને પછી ઉત્ખનન કરાવે છે. તો અંદરથી સરસ શ્રીનાથજીની પ્રતિમા નીકળે છે. પછી તો આગળ ઘણી બધી ઘટનાઓ છે એમના જીવનની, અત્યારે આપણે નહીં લઈ શકીએ. પણ આવા મહાત્માઓ કે જે છે દૈવી પ્રકૃતિના આશ્રયમાં હોય છે. કેમ દૈવી પ્રકૃતિના આશ્રયમાં? કારણ કે એમને એક્સેપ્ટ કર્યું છે કે કૃષ્ણ જે છે એ બધાના પિતા છે, રાઈટ? અને ભજનથી અનન્ય મનસો એટલે અનન્ય મનથી, બીજી કોઈ આમ તેમ નહીં, અનન્ય એટલે એક જ એકાગ્રતાપૂર્વક. જ્ઞાત્વા ભૂતાદિમ અવ્યયમ, મને અવિનાશી પુરુષોત્તમ તરીકે જાણે છે. આવા આપણી પાસે શ્રીલા પ્રભુપાદ આવી ગયા, રાઈટ? તો એવા લોકોનો આપણે આશ્રય લઈએ તો વી કેન એ લોકો શું કરતા હોય? સતતમ કીર્તયંતો મામ યતંતશ્ચ દૃઢવ્રતા નમસ્યંતશ્ચ મામ ભક્ત્યા નિત્યયુક્તા ઉપાસતે. સતતમ કીર્તયંતો મામ, સતતમ, રાઈટ? 24 કલાક એના શ્વાસમાં કીર્તન ચાલુ હોય, ભલે ઊંઘતા હોય તો બી એને ચાલુ હોય. અને આપણને એવું લાગે આવી બધી હાઈફાઈ ઊંચી વાતો ના કરવા યાર, મારે તો રોજે ધંધાની વાતો કરવાની હોય, કેટલું બધું મારે કામ હોય, ભણવા વાળાને કેટલું ભણવાનું યાદ રાખવાનું હોય, કેમેસ્ટ્રીના કેટલાની ઇક્વેશનો યાદ રાખવાના હોય, જાતનું. અને પેલા ગૃહિણી હોય તો અરે તમને ખબર નથી, સવારના ઉઠું ત્યારથી જ મારે તો કેટલું કામ હોય, ઘરમાં મારે કેટલા લોકોની કાળજી રાખવાની હોય. તમે એમ કહો છો કે સતતમ, યસ, ઇટ્સ અ પ્રોસેસ, રાઈટ? કૃષ્ણ આપણને કહે છે ધ બેન્ચમાર્ક, બરાબર? અને ઇટ્સ ઓલવેઝ પ્રોગ્રેશન, રાઈટ? એકડા ધોરણમાં છોકરું હોય એને કદી આપણે 10મા ધોરણનો દાખલો આપવાનો નથી, રાઈટ? એટલે આપણને આપણી શક્તિ પ્રમાણે જ માયા ટેસ્ટ લે છે. સો દેટ્સ નોટ અ પ્રોબ્લેમ. પણ વી મસ્ટ નો ધ બેન્ચમાર્ક. સતતમ કીર્તયંતોમાં શોભા માતાજી હમણાં વાત કરતા હતા, 7 દિવસ એવું લાગે કે આપણે ઉઠ્યા ત્યાંથી સુવ્યા ત્યાં સુધી કીર્તન જ ચાલતું હોય. અમે ગયા હતા યાત્રામાં ત્યાં આગળ, અને મોટા ભાગે પ્રભુજી સતત ભણકારા જ વાગતા હતા. ભણકારા જ વાગે. તમે સુઈ જાઓ તો એ તમને કાનમાં સંભળાય, રાઈટ? હરે કૃષ્ણ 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 હરે હરે, લાઈક રાઈટ ધેટ. તો કીર્તન ચાલતું હોય છે. હમણાં મેં મારા એક સ્નેહીજન છે, એમને મેં કીધું હતું કે તમે દીપદાન કરવા જજો. એટલે અને ગયા ત્યાં આગળ, અને ત્યાં આગળ મને કે મેં કીધું શું નોટિસ કર્યું? તો કે ત્યાં આગળ
કીર્તન કન્ટિન્યુઅસ ચાલતું હતું. એ 2 કલાક હતા બાજુમાં. સતતમ કીર્તયંતો મામ. પ્રભુપાદે આ કીધું છે. માયાપુરમાં જાઓ તો તમને 24 કલાક કીર્તન. માયાપુરમાં પ્રભુપાદા કુટીર છે, ત્યાં 24 કલાક કીર્તન છેલ્લા કદાચ 50 વર્ષથી વધારે વર્ષથી ચાલતું હોય છે. 24 અવર્સ અમે ગયા હતા તો ચાલુ જ હોય, ત્યાં બેઠા જ હોય, હરે કૃષ્ણનું કીર્તન ચાલુ હોય. ઇવન વૃંદાવનમાં કૃષ્ણ બલરામ મંદિરમાં 24 કલાક કીર્તન, 24 hours. ઇવન તમે ચેનલ પર બી જુઓ તો બી તમને જોવા મળે 24 hours કીર્તન. સતતમ કીર્તયંતોમાં યતંતસ્ય દૃઢવત. આપણે થોડું થોડું ચાલુ કરવાનું. આપણે જે જપ કરવાનું કહીએ છીએ શું કામ? ઇફ વી સ્ટાર્ટ સ્લોલી ઇટ્સ અ ગ્રેજ્યુઅલ પ્રોસેસ. નો વરી, જેટલી બી આપણી કેપેસિટી હોય. નિત્ય યુક્તા ઉપાસતે આપણે આ સ્ટેજ સુધી પહોંચી શકીએ, પણ ના પહોંચીએ ત્યાં સુધી આ સ્ટેજ પર જે પહોંચેલા છે એમને પકડી રાખવાના. શ્રીલા પ્રભુપાદ, રાઈટ? આપણે શું કામ એમની બુક વાંચીએ છીએ? એમની બુક એટલે સાક્ષાત એમનો સત્સંગ છે આપણા માટે, રાઈટ? આ કલયુગમાં આજે જ હું એક મહાનુભાવ એમના શિષ્યનું ઇન્ટરવ્યુ હતું, તો એ જસ્ટ અડધી મિનિટનું ઇન્ટરવ્યુ હતું, અને એમને કીધું તમારે એક વાક્યમાં કહેવું હોય તો શું કહેવાય? એટલે કે આ કલયુગમાં આપણને શુદ્ધ ભક્તનો સહવાસ મળતો નથી. વી ડોન્ટ ગેટ ધ એસોસિએશન ઓફ પ્યોર ડિવોટી, બટ વી હેવ ધ બુક્સ ફ્રોમ પ્યોર ડિવોટી. બરાબર? શુદ્ધ ભક્તની પુસ્તક છે આપણું, અને ઇટ સર્વ્સ એઝ ગુડ એઝ પ્યોર ડિવોટી. તમે એ વાંચો તો તમને એમને મળ્યા હોય ને એવું લાગે, રાઈટ? એટલે એના શબ્દો વાંચવાના, એને સમજવાનો ટ્રાય કરવાનો, તો ધીરે ધીરે વી કેન રીચ ટુ ધીસ સ્ટેટસ, રાઈટ? શાળાએ જતા વિદ્યાર્થી માટે શાળા સંપૂર્ણ દુનિયા છે. બરાબર? આપણે જયારે સ્કૂલમાં હોઈએ તો સ્કૂલના ટીચર આપણને એમ લાગે કે ઓ માય ગોડ, આખી દુનિયાના રાજા મારા સાહેબ જ છે. કેવા જબરજસ્ત! આમ અંદર આવે તો સોટી લઈને આવે, બધા ચૂં ચા કરતા બંધ થઈ જાય. અમારી વખતે તો 80-85 છોકરા રહેતા હોય ક્લાસમાં. અત્યારે જેવું નહીં કે 15-20. પેલા સ્કૂલમાં દાખલો લેતો અત્યારે જુએ તમારો રેશિયો કેટલો છે, પર સ્ટુડન્ટ ટીચર કેટલા, રાઈટ? અત્યારે બધું જુએ. એ વખતે તો કાંઈ ન જોવે. આખી સિટીમાં કદાચ 1 કે 2 સ્કૂલ હોય ને 80-85 છોકરા, પણ આવે એટલે આપણને એવું લાગે કે આમના જેટલી પાવર છે ને કોઈની પાસે નથી. એકદમ ચૂપચાપ બધા. એટલે ત્યારે આપણને એવું લાગે. પછી કોલેજમાં આવીએ તો કોલેજના ટીચર બેસ્ટ લાગે, રાઈટ? અને પછી જેમ જેમ સમજો કોઈ કે એનાથી પણ વધારે કોઈ ડોક્ટરેટ કરે, એવું કંઈ કરે તો એનાથી પણ વધારે લાગે. તો ધીમે ધીમે આપણું જે ફોકસ જે છે એ ચેન્જ થતું જાય, રાઈટ? પાવરનું. એવી રીતે જેમ જેમ આપણે ભગવદ્ ગીતામાં ઊંડા ઉતરતા જઈએ એમ આપણને પોઝિશનની ખબર પડે કે મારી પોઝિશન શું છે, દેવી દેવતાઓની પોઝિશન શું છે. સ્વાભાવિક છે આપણાથી ઘણી ઊંચી છે, બરાબર? એમને રિસ્પેક્ટ આપવું પડે. બટ એઝ ફાર એઝ આઈ એમ ઇન હાઈ સ્કૂલ, I only obey or surrender to them. બરાબર? બટ મારે હાઈસ્કૂલમાંથી કોલેજમાં જવું હોય તો મારે શિક્ષકને છોડીને જે હાયર શિક્ષક હોય એની પાસે જવું જ પડે ને, રાઈટ? સો ઇફ મારે આધ્યાત્મિક જગતમાં ભગવદ્ ગીતાના જ્ઞાનમાં આગળ વધવું હોય તો આઈ મસ્ટ રિયલાઇઝ કે ધેર ઇઝ અ મિનિસ્ટર અને ધેર ઇઝ અ બોસ ઓફ મિનિસ્ટર, રાઈટ? જે છે ભગવાન જે છે એ બધાના માલિક છે. જો એની પાસે જઈશ તો હું આ છોડીશ તો ત્યાં પહોંચી શકીશ, રાઈટ? કોઈને એવું થાય કરે ને અમારે તો આટલું બધું આમ ચાલે છે, આટલા દિવસથી આવું કર્યું, આટલા વર્ષોથી ચાલે છે, હવે બંધ ન કરાય. ઇટ્સ ઓલ રાઈટ, બટ અન્ડરસ્ટેન્ડ ધ કોન્સેપ્ટ. ભગવદ્ ગીતાનો આ કોન્સેપ્ટ છે. સ્લોલી જેમ જેમ આપણે હરે કૃષ્ણ જપ કરતા જઈશું આપણને અંદરથી પ્રેરણા થતી જશે કે શું કરવું. અત્યારે કોઈએ કશું છોડવાનું નથી. જે કરતા રહો, સાથે સાથે હરે કૃષ્ણના જપ કરો, પણ સ્લોલી ગાઈડન્સ મળતું જશે કે ક્યાં કેવી રીતે શું છોડી શકાય. અને બિલકુલ જેને કહેવાય ને ઘર્ષણ વગર તમે એને છોડીને, જેને કહેવાય કે મેઇન જે આગળના આપણા ક્લાસના જે ટીચર છે એમને આપણે પકડી શકીએ. સો ધેટ્સ વોટ ઇટ ઇઝ. હું આ બ્રહ્માંડનો પિતા અહપ અસ્ય જગતો. જુઓ, ફરીથી ભગવાને કીધું, આગળ પણ કીધું હતું કે આખી સુયતે સચરાચરમ મયા અધ્યક્ષેણ પ્રકૃતિ સુયતે સચરાચરમ, રાઈટ? એટલે મારી અંદરમાં પ્રકૃતિ જે છે એ બધું જણે છે. અહીંયા આગળ કીધું પિતા અહમ અસ્ય જગતો, હું આખા જગતનો પિતા છું. માતા ધાતા પિતામહ. હવે તમે પ્રકૃતિને પણ ગણો કે ભગવાન જ છે, તો એમની આપણી માતા, આપણા પિતામહ એટલે બ્રહ્માજી. વેદો હમ પવિત્ર ઓમકારમ વૃક્ષામ યજુરેવ છે. બધું હું જ છું. આટલું બધું આવીને કે ભગવાનને શું પડી છે એકચ્યુઅલી? કોઈને આવીને આપણને કહેવાની શું પડી છે, રાઈટ? કે હું તમારો પિતા છું. વાય હી સેઝ સો? બીકોઝ આઉટ ઓફ લવ. એમને એવું થાય કે ક્યારેક મારા છોકરા મારી પાસે પાછા ફરશે. હું જ પરમ લક્ષ્ય પાલન કરતા સ્વામી, સાક્ષી, ધામ, આશ્રયધામ, અત્યંત પ્રિય મિત્ર છું, રાઈટ? સર્જન પ્રલયનો આધાર, આશ્રય તથા અવિનાશી બીજ છું. આજે સુનામી આવે છે કે કોરોના આવે છે, આ તો બધા પ્રલયના કદાચ લાખમાં, જેને કહેવાય ને કરોડમાં ભાગ હશે. ઇટ ઇઝ નથિંગ. આપણને એમાં હાહાકાર થઈ જાય છે, રાઈટ? બધું બંધ થઈ જાય છે. પ્રલય તો મોટો પ્રલય હોય જેમાં બધું જ, જેને કહેવાય ને કે ગ્રહ મંડળ આખું બ્રહ્માંડ એમાં નાશ પામે. અર્જુન ઉષ્ણતા હું આપું છું, વરસાદ હું રોકી રાખું છું, અમરત્વ હું આપું છું, મૃત્યુ પણ હું છું.
આટલું બધું શું કામ કહે છે? એમને માર્કેટિંગ કરવું છે. જેવી રીતે પેલી આપણે ત્યાં કોઈ વેચવા આવે તો, અરે તમે સાહેબ મારી ટૂથપેસ્ટ તો લો, તમારા પડેલા દાંત પાછા આવી જશે. સોરી, થોડું એક્ઝેગરેટ કરું છું, પણ કહેવાનો મતલબ શું છે કે આટલું બધું પ્રોમિસ કરતો હોય એને કંઈ વેચવું હોય, ભગવાનને કાંઈ નથી વેચવું, રાઈટ? એ કમ્પ્લીટ છે પોતાનામાં. પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે, રાઈટ? એમને કાંઈ જરૂર નથી. બટ આપણને પાછા બોલાવવા માટે કહે છે, તેતમ ભુક્ત્વા સ્વર્ગલોકમ વિશાલમ ક્ષીણે પુણ્ય મધ્ય લોકમ વિશંતિ. એટલે પણ આપણે આ બધું ના કરીએ. આપણને એમ કે સારા કામો કર્યા કરીએ, યજ્ઞ દાન તપ કર્યા કરીએ, નો પ્રોબ્લેમ, કર્યા કરો, ધેટ્સ ઓલ્સો ઓલ રાઈટ. અને બહુ સારા યજ્ઞ દાન તપ કરશું તો આપણને સ્વર્ગલોકમાં જવા મળે. સ્વર્ગલોકમાં અનેક સમય સુધી આનંદ ભોગવીએ. પછી આજે પેલું મેરીગો રાઉન્ડ હોય એમાં પાછું નીચે આવવાનું. થોડોક ટાઈમ મેરીગો રાઉન્ડમાં કોઈ દિવસ જોયું છે કે અહીંયા આગળ કોઈ ફૂલ ટાઈમ માટે રહેલું હોય? તરત જ આવવું પડે, રાઈટ? એટલે તરત નીચે આવવું જ પડે. એટલે આપણે ખરાબ કર્મ કરીએ, નીચે આવીએ, સારા કર્મ જ કરીએ, ઉપર જઈએ, ફરી પાછા નીચે આવવાનું, ફરી પાછા નીચે જવું, ચાલ્યા જ કરે. ઇટ્સ ઓલ રાઈટ. આપણે એ જ કરવું હોય તો ભગવાન કહે છે ઇટ ઇઝ એલાઉડ. અને આ LIC શ્લોક ભગવાનનું, અનન્યાસ ચિંતયંતો મામ યે જના પર્યુપાસતે તેષામ નિત્ય અભિયુક્તાનામ યોગક્ષેમ વહામ્યહમ. શું કામ ભગવાનનું અનન્ય રૂપે ધ્યાન કરવાનું? શું કામ કરવાનું? વાય? આઈ એમ ઇન્ડિપેન્ડન્ટ. મારી પાસે અત્યારે મારું શરીર સક્ષમ છે, મારી પાસે ઘણો પૈસો છે, બરાબર? મારી પાસે વ્યવસ્થિત કુટુંબ છે મારું સંભાળ રાખવા માટે, મારા સગા સંબંધીઓ, મારા પડોશીઓ, મારો સમાજ, મારો દેશ, અને મારી પૃથ્વી, બધું જ મારું બધું ઓલ રાઈટ છે. શું કામ મારે કૃષ્ણ જે મને દેખાતા નથી એમને શું કામ વિચારવાના? વાય? ભગવાન અહીંયા LIC આપે છે, પોલિસી આપે છે કે પોલિસી લઈ લે બેટા. શું પોલિસી છે? કે મારું યોગ અને ક્ષેમ, એટલે મને જે નથી એની પ્રાપ્તિ અને જે મારી પાસે પ્રાપ્ત છે એની રક્ષા, બે થઈ જશે જો હું ભગવાનને અનન્ય રૂપે ભજીશ તો. એટલે આ સાંભળીને આપણને ઈચ્છા થવી જોઈએ કે મારે ભગવાનને સ્વીકારવાના છે. એ પી અન્ય દેવતા ભક્તા, અચ્છા ચલો આ ના કરીએ પણ બીજા દેવી દેવતાની પૂજા કરીએ તો એનું શું? યજંતે શ્રદ્ધયાન્વિતા તે અપિમામ એવ કૌંતેય યજંતે અવિધિપૂર્વકમ. આ બધા દેવી દેવતાની પૂજા છે ને એ એકચ્યુઅલી ભગવાનની અવિધિપૂર્વકની પૂજા છે. ભગવાન એવું કહે છે. કેમ? ઇનડાયરેક્ટ પ્રોસેસ છે. ઇટ્સ ઓલ રાઈટ. મારે અહીંથી, હું વડોદરામાં છું, બરાબર? મારે અહીંથી મુંબઈ જવું હોય તો હું એક સીધો બી મુંબઈ જઈ શકું, અથવા તો હું અહીંથી ભોપાલ જઉં ને ભોપાલથી મુંબઈ જઉં. ઇટ્સ ઓલ રાઈટ, રાઈટ? અવિધિપૂર્વકમ, કાંઈ પ્રોબ્લેમ નથી. પણ શું કામ અવિધિપૂર્વકમ કરવું? આપણે જયારે ભગવદ્ ગીતામાં રોજનો 1 કલાક આટલો મહત્વપૂર્ણ તમારા જીવનનો સમય તમે આમાં ઇન્વેસ્ટ કરી રહ્યા છો, તો હવે આપણને ખબર પડી છે કે વિધિપૂર્વક શું છે. વોટ ઇઝ એઝ પર રાઈટ પ્રોસેસ, વોટ ઇઝ એઝ પર ઇનડાયરેક્ટ પ્રોસેસ, ડાયરેક્ટ એન્ડ ઇનડાયરેક્ટ. સો વી આર ઓકે. અહીંથી કલકત્તા જવું હોય તો હું ઈસ્ટમાં જઉં તો સીધો કલકત્તા જવું, વેસ્ટમાં જઉં તો આખી દુનિયા ફરીને પછી કલકત્તા પહોંચું. સ્ટીલ ઇટ ઇઝ ઓકે. આઈ કેન રીચ. ઇટ વિલ ટેક મોર ટાઈમ. It's all right if it is okay to me, right? યાંતિ દેવવ્રતા દેવાન પિતૃયાંતિ પિતૃવ્રતા. મને ભજે, દેવોને ભજે, દેવલોકમાં જાય. બહુ જ ભજે તો, નહીં તો પછી અહીંયા જ કરવાનું હોય. પિતૃઓને ભજે, પિતૃલોકમાં જાય. ભૂતોને ભજે, ભૂતલોકમાં જાય. યાંતિ મદયજીનો અપિમામ. ભગવાન કે મને પૂછશે તો મારા લોકમાં પાછા આવશે. હવે ભગવાનને આપણે કેવી રીતે પૂજવા? તો હવે છેલ્લા થોડાક 8 શ્લોક છે, ભગવાન સરસ સમજાવે છે. પત્રમ પુષ્પમ ફલમ તોયમ યોમે ભક્ત્યા પ્રયચ્છતિ. ભગવાનને કઈ હાઈફાઈ જોઈતું જ નથી, બરાબર? પત્ર, તુલસીનું પાંદડું તમે ચડાવો, પુષ્પ, કોઈ પણ ફૂલ ચડાવો, ફલમ, કોઈ પણ ફળ ચડાવી દો, અને તોયમ એટલે જળ કે દૂધ કે જે કંઈ પણ હોય. યોમે ભક્ત્યા પ્રયચ્છતિ. ભક્ત્યા કીધું છે, રાઈટ? ભક્તિથી ચડાવવાનું છે, મોને અને મિકેનિકલી નહીં. તદ અહમ ભક્ત્ય ઉપાહાર્તમ અસ્નામિ પ્રયતાત્મના. તો હું એનો સ્વીકાર કરું છું. હવે કોઈ એમ કે તમે યાર શું આ ગાંડા વેડા કાઢો છો? તમે ખાવાનું બનાવો, ફટાફટ ખાઈ લો ને, એ 10 મિનિટ બગાડવાની, અહીંયા આગળ ચડાવો, આ તે ઘંટડી વગાડો. હા, પણ કેમ કરવાનું એવું? શું કામ કરવાનું? પ્રભુપાદને કોઈએ કીધું કે આ ભગવાન કઈ આવતા નથી, કોઈએ જોયા નથી, તમે કેમેરો મૂકો, કોઈ દાડો ભગવાને આવીને ખાધું? પ્રભુપાદ કે ઓકે, ઓલ રાઈટ. શુડ આઈ બિલીવ યુ ઓર શુડ આઈ બિલીવ કૃષ્ણ? અચ્છા, એ કૃષ્ણએ કીધું? કૃષ્ણ તમને આવીને કહી ગયા કે? ખોલો ભગવદ્ ગીતા કે 9.26. કૃષ્ણએ કીધું છે તદ અહમ ભક્તિ ઉપરતામ અસ્નામી. અસ્નામી એટલે હું એનો સ્વીકાર કરું છું, બરાબર? પ્રયતાત્મના. તો આપણે ભગવાનને માનવાના કે બીજા કોઈને માનવાનું, રાઈટ? એટલે જ્યાં સુધી આપણને શ્રદ્ધા હોય ભગવદ્ ગીતામાં તો આપણે આ જરૂર કરવું જોઈએ. ભગવાન આગળ કહે છે કેવી રીતે ભગવાનને વધારે અપ્રોચ કરી શકાય. યત કરોસી યત સ્નાસી યત જુહોસી દદાસી યત તપસ્યસી કૌંતેય તત્કૃષ્વમ દર્પણમ. બહુ મસ્ત શ્લોક છે, ઘણા લોકોનો પ્રિય શ્લોક છે, રાઈટ? યત કરોસી, જે કંઈ પણ કરે મને અર્પણ કર. અરે એવું કેવી રીતે?
જે કંઈ પણ ખાય મને અર્પણ કર. અરે ભાઈ, તમે તો બહુ માગો છો યાર, બધું જે કરવું એ બધું જ માગી લો છો. યત તપસ્યસી કૌંતેય, ઓહો, જે કંઈ તપ કરે એ પણ મને આપી દે. તત્કુરુષ્વ મદર્પણમ. એટલે લોકો કે એવું કેમ? પેલો કે ખેડૂત હતો, ખેડૂત કે મેં બીજ લાવ્યો આંબાનું, મેં ખાડો કર્યો, મેં બીજ બોયું, મેં અંદર ખાતર નાખ્યું, હું રોજ પાણી પાતો હતો, મેં વાડ બનાવી, બરાબર, અને મસ્ત આંબો થયો, કેટલા ટાઈમે આંબો થયો, અને એમાં કેરીઓ આવી, તો ભગવાન કે મને આપી દે. એવું થોડું ચાલે. ભગવાન કે ઓકે, ઓલ રાઈટ, તું ગણાવે છે તો હું બી જસ્ટ ગણાવું તારા લાભ માટે. બીજ કોને બનાવ્યું? ભગવાન તમે બનાવ્યું. જમીન કોને બનાવી? ભગવાન તમે બનાવી. પાણી કોને બનાવ્યું? તમે બનાવ્યું. સૂર્યપ્રકાશ કોને આપ્યો? તમે આપ્યો. 99.9% તો કામ હું કરું છું, રાઈટ? 0.01% તું કરે છે તો બી આવું કહે છે. એટલે કંઈ કરવાનું કશું નથી. એવું નથી કે જે પૈસા આપણી પાસે હોય, ધન હોય, બધું આપી દો. નો, that is not the case. કેસ ઇઝ કે જેટલું જરૂર હોય એટલું રાખીને લેટ ઇટ બી યુઝ ફોર કૃષ્ણ, રાઈટ? મારા ઘરમાં કઈ વસ્તુ પડી છે, તમે ભગવાનને અર્પણ કરો ને એને ખાઓ, ઇટ્સ ઓલ રાઈટ, બરાબર? સો અને જે કંઈ પણ ખાય, જે કંઈ પણ અર્પણ, જે કંઈ પણ દાન કરે, આપણે તમે કોઈને જાણીતા વ્યક્તિ હોય, કોઈ શાસ્ત્રોક્ત વ્યક્તિ, એને તમે દાન આપવા બોલાયો, તો દાન લે, તમને સંકલ્પ મૂકવા, પછી છેલ્લે શું બોલે? શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. બોલે બોલે ને બોલે છે, રાઈટ? વાય? બીકોઝ એવરીથિંગ વી હેવ ટુ ગીવ ઇટ ટુ કૃષ્ણ. सम्मोहम सर्वभूतेषु न मे द्वेष्योऽस्ति न प्रिय ये भजन्ति तु मां भक्त्या मयि ते तेषु चाप्यहम्. હું કોઈનો દ્વેષ નથી કરતો અને પક્ષપાત નથી કરતો. શું વાત કરો છો ભગવાન? તમે ભક્તોનો બહુ ભગવાન પક્ષપાત કરો છો. આ અર્જુનનો કેટલો પક્ષપાત કર્યો તમે, રાઈટ? કર્યો કે ના કર્યો? મહાભારતમાં દર વખતે સુદામાનો પક્ષપાત કર્યો તો તમે કર્યો કે ના કર્યો? તમે પક્ષપાત કરો છો તોય ભગવાન પાસે એવું કે હું દ્વેષ નથી કરતો, બધા પ્રત્યે સંભાવ રાખું છું. કેમ એવું? તો એક માતાજીએ સરસ પ્રશ્ન પૂછ્યો હતો, રાઈટ? તો એનો આ જવાબ છે કે બધાના માટે સૂર્યપ્રકાશ ભગવાન આપી દે. ગમે તેવો પાપી વ્યક્તિ હોય એને સૂર્યપ્રકાશ એનો બંધ ના કરે. એનો ઓક્સિજન બંધ કરે છે? નથી કરતા, રાઈટ? ચાલુ જ છે. ખાવા પીવાનું કીડીને કણ, હાથીને મણ ભગવાન આપી જ રહે છે. આહાર, નિંદ્રા, સ્વરક્ષણ અને મૈથુન બધાની વ્યવસ્થા ભગવાન કરી દે છે, રાઈટ? દેટ ઇઝ નેવર અ પ્રોબ્લેમ. પણ ભગવાન કહે છે કે જે યે ભજન્તિ તું મામ ભક્તે. આપણે થોડુંક પણ હરે કૃષ્ણની એક માળા કરીશું, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. ધેટ કાઉન્ટ્સ. કૃષ્ણ લાઇક્સ ધેટ, બરાબર? મયી તે તેષુ ચાપી હમ. આપણે એમને કંઈક ધરાવશું. ભગવાન એવું કહે છે એ મારામાં અવસ્થિત હોય અને હું એનો મિત્ર છું. ભગવાન એવું કહે છે. સો ધેટ ઇઝ વોટ ઇઝ ધ પોઈન્ટ. ભગવાન દ્વેષ નથી કરતા, ભગવાન પક્ષપાત નથી કરતા, પણ ધેટ ઇઝ ધ એવા લોકો એમને વધારે પ્રિય હોય. સ્વાભાવિક છે કે જે ખરેખર પ્રયત્ન કરે છે, રાઈટ? સ્કૂલમાં કોઈ છોકરો હોય, એના માર્ક્સ ના આવતા હોય પણ મહેનત ખૂબ કરતો હોય તો શિક્ષકનો સ્વાભાવિક રીતે પ્રિય બની જાય. નહીં, છોકરો મહેનત ખૂબ કરે છે, બરાબર, બહુ ધ્યાનથી ક્લાસ ભરે છે, ભલે એને ધીમે ધીમે આવશે એનામાં, રાઈટ? સો વી હેવ ટુ શો અવર સિન્સિયરિટી. કૃષ્ણ સીઝ સિન્સિયરિટી, રાઈટ? આપણે મંદિર જે બને છે ઇસ્કોન મંગલુરનું, ત્યારે હું એના રિક્વેસ્ટનું હું કહું છું જ્યારે ડોનેશન લઈએ તો, કે પ્લીઝ તમારી જે પણ ઈચ્છા હોય, જે કંઈ પણ શક્તિ હોય એટલું આપો. કૃષ્ણ સીઝ સિન્સિયરિટી. કૃષ્ણ ડઝન્ટ સી કે મેં એમને 50 રૂપિયા આપ્યા છે, 100 રૂપિયા આપ્યા છે, 5 લાખ આપ્યા છે. કૃષ્ણ સીઝ કે યસ, he is sincere, he wants to do something, right? Please do that. અપિચેત્સુ દુરાચારો. આ બી એક જોરદાર શ્લોક છે. હવે મને એવું થાય કે 100 ચૂહે માર કે બિલ્લી નીકળી હચકો, બરાબર? કોઈને પણ આપણે થોડુંક પણ સારું કરતા જોઈએ ને તો પહેલો જ મનમાં આ વિચાર આવે, અરે જવા દો ને યાર, એને શું કર્યું મને ખબર છે. પાછળ હું લખવા બેસીશ ને તો આખા ગ્રંથો લખાઈ દેશે. હું પોતે મારા પોતા વિશે વિચારું, અરે બાપરે, મારો તો કોઈ ચાન્સ નથી, મારે તો આ બધું કરવું જ ના જોઈએ, કારણ કે મેં તો કેટલા ખરાબ કામ કર્યા છે એમ. પણ ભગવાન અહીંયા આગળ ગેરંટી આપે છે. જુઓ, આ વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે. આપણને એમ થાય કે આ ગીતાનો ક્લાસ ભરવાનો મારે શું કર્યું, કારણ કે હું તો બહુ જ પાપી છું. ભગવાન કે ના, અપિચેત્સુ દુરાચારો. ગમે તેવો ખરાબ માણસ હોય, ભજતે મામ અનન્ય ભાગ. મને બહુ અનન્ય ભક્તિથી ભજે. સાધુ રેવ સમંતવ્ય. એટલે તમને એવું લાગે કે આ માણસ આટલો ખરાબ છે, અને તમે દાખલા તરીકે એક પ્રભુ હતા, જયશ્રી માતાજીને યાદ હશે, ગયા સપ્ટેમ્બરમાં મારે હિન્દીનો ક્લાસ ચાલતો હતો, તો એ પ્રભુ કે હું ઇસ્કોનના મંદિરમાં ગયો અને મંદિરના એક પ્રેસિડેન્ટ હતા, એ મોટેથી રાડો પાડતા હતા અને કે બધાને કે આમ કરો તેમ કરો, કે તો કે કેમ ચાલે? કે મેં કીધું ભાઈ ઉભા રહો, આપણે 9મા અધ્યાયનો 30મો શ્લોક આવશે. ગમે એ તો એક ભક્ત હતા, બરાબર? અને ઘણી વાર શું છે, યુ હેવ ટુ લીડ સો મેની પીપલ, રાઈટ? સો ઇટ ડઝન્ટ મેટર. એમની દરેકની સ્ટાઇલ હોય લીડ કરવાની, એ અલગ અલગ હોય. પણ ગમે તેવો ખરાબ વ્યક્તિ હોય, જો ભગવાનની ભક્તિમાં લાગેલો હોય તો ભગવાન કહે છે સાધુ રેવસ મંતવ્ય. તમારે એને સાધુ જાણવો. સમ્યક વ્યવસ્થિતો છીએ, કારણ કે પોતાના નિશ્ચયમાં એટલીસ્ટ એને ડિસિઝન તો લીધું છે કે મારે ભગવાનનું કામ કરવું છે.
ક્ષિપ્રમ ભવતી ધર્માત્મા. ભગવાન કે તમે ચિંતા ના કરશો, ભલે તમને એનામાં ખરાબ 100 ગુણો અવગુણ દેખાતા હોય, થોડી જ વારમાં એ ધર્માત્મા બની જશે. શાશ્વત શાંતિ ગચ્છતિ, એને બહુ શાંતિ મળશે. કૌંતેય પ્રતિજાનીહિ નમે ભક્ત્યા પ્રણશ્યતિ. કૌંતેય, તું બધાને જાહેર કરી દે અર્જુન કે મારો ભક્ત કદી મરતો નથી. રાઈટ? આ ચિત્ર કયું છે લલિત કુમાર પ્રભુ? અહીંયા આગળ શું ઘટના બતાવી છે? શિશુપાલ સુદર્શન ચક્ર વાળું છે ને? નહીં પ્રભુ, હરે કૃષ્ણ. નરસિંહ ભગવાન વાળું છે. હા, ભગવાન અને ભક્ત કોણ છે? નરસિંહ ભગવાન, નરસિંહ. પ્રહલાદ. પ્રહલાદજી. Yes. હા, પ્રહલાદજી. થેન્ક યુ પ્રભુ. સો એ વખતે ઇન્દ્ર અને બ્રહ્મા પણ ડરે છે નરસિંહજી પાસે જતા, પણ પ્રહલાદજી 5 વર્ષનો છોકરો એમ જ એમની પાસે પહોંચી જાય છે. નમે ભક્ત્યા પ્રણશ્યતિ. ભગવાને અર્જુનની જોડે કેમ જાહેરાત કરાવી? કારણ કે ભગવાને એકવાર પ્રતિજ્ઞા લીધી હતી કે હું યુદ્ધમાં શસ્ત્ર નહીં ઉપાડું, તોય પૈડું ઉપાડીને પોતાના 2 ભક્તોની લાજ રાખવા માટે ધસી પડ્યા. એક તો, સોરી, મ્યુટ કરજો પ્લીઝ, મ્યુટ કરજો. ઓકે. એક તો એમને અર્જુનને બચાવવાની ઈચ્છા હતી, અને બીજું કે ભીષ્મનું પણ પ્રણ હતું કે આજે હું 5 પાંડવોને મારીશ, કાં કેશવ મારી એમની પ્રતિજ્ઞા તોડશે. અને એમને થયું કે ના ના ના, ભીષ્મનું મન રાખવા માટે, એટલે એમને કર્યું. એટલે લોકોને એવું લાગે કે કદાચ એમની પ્રતિજ્ઞા ના પાડે, તો ભક્ત દ્વારા જે કીધું હોય ને હંમેશા ભગવાન પાડે. કોઈ ભક્ત જો આપણને પ્રોમિસ આપે, આપણે નૃગ મહારાજની ઘટનામાં કીધું હતું કે નૃગ મહારાજને એક ભક્તએ પ્રોમિસ આપ્યું હતું કે તમને દર્શન થશે. ધેન ઇટ હેપન, રાઈટ? એટલે ભક્ત અર્જુનને કહે છે તું જાહેર કરી દે કે મારો ભક્ત કદી નાશ પામતો નથી. મામ હિ પાર્થ વ્યપાશ્રિત્ય યેપી શિવ પાપયોનય સ્ત્રીઓ વૈશ્ય તથા શુદ્ર તેપી યાન્તિ પરામ ગતિ. ભગવાન કે કોઈ ચિંતા જ ના કરો, તમે કોઈ પણ કેટેગરીમાં હો, એકવાર મારી પાસે આવશો તો તમારું કામ થઈ જશે. છેલ્લો શ્લોક છે મન મનાભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. આ જે પહેલા 2 વાક્ય છે એ ફરીથી 18મા અધ્યાયમાં પણ રિપીટ થાય છે. ભગવાન કહે છે કેવી રીતે એમને ભજવાના? તારા મનને મારા ચિંતનમાં પરોવી દે. ભગવદ્ ગીતાનું આપણે જે કરીએ છીએ ને અધ્યયન, એ આમ જ આવે. મન મનાભવ, મદ ભક્તો, ભગવાનને કંઈક ધરાવવાનું, ભગવાનનું નામ લેવાનું. મદયાજી, મને નમસ્કાર કર. આપણે એમ કહીએ નમસ્કાર કેમ કરવાના યાર? નમસ્કાર તો હવે જૂનું થઈ ગયું, રાઈટ? શેક ધ હેન્ડ્સ, યો બ્રો, યા, ઉપેન પ્રભુ, યા, ઇટ્સ ઓલ રાઈટ. સો નમસ્કારનો તો વાત જ જતી રહી. પણ નમસ્કાર ઇઝ અ સાયન્ટિફિક પ્રોસેસ, રાઈટ? શું કામ મંદિરમાં જઈને તમે જાઓ, ઇસ્કોનના મંદિરમાં બધા આમ દંડવત પ્રણામ કરતા હોય, દંડવત આમ હાથ આમ, એક દંડો કેવી રીતે પડે એવી રીતે, અને માતાજીઓ પંચાંગ પ્રણામ કરતા હોય, રાઈટ? અને આપણે છેલ્લે જયારે અધ્યાય પૂરો થાય એટલે 2 હાથ ઊંચા કરી ચૈતન્ય મહાપ્રભુ શીખવાડ્યું, શરણાગતિને પ્રણામ કરીએ. કેમ? ભગવાને કીધું છે નમસ્કુરુ મામ નમસ્કુરુ, અને એનાથી શું થાય? ઇટ પ્યોરિફાઈઝ મી, રાઈટ? અને ધીરે ધીરે આત્માનમ મત પ્રયા, એટલે આપણે એમને નક્કી પ્રાપ્ત કરશું. ધેટ્સ ધ પ્રોમિસ. તો ભગવાન કહે છે આપણે જે આપણે કોઈ કંપનીના માલિક મળવા આવે અને ડાયરેક્ટલી એવું કે મારો કોન્ટેક્ટ કરજો, તો શું કામ આપણે આપણો ઈગો વચ્ચે લાવો, રાઈટ? સો વિથ ધેટ ધીસ ચેપ્ટર ઇઝ કમ્પ્લીટેડ. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.